કહેવા લાગ્યો. अर्जुन उवाच द्रष्टेमं स्वजनं कृष्ण युयुत्सुं समुपस्थितं सदन्ति मम गात्राणि मुखं च परिशुष्यति. અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છા વાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈને મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. वेपतुश्च शरीरे मे रोमहर्षश्च जायते गाण्डीवं स्त्रंसते हस्तान् वक्चैव परिदह्यते. મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે, મારું ગાંડીવ ધનુષ મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે. न च शक्नोम्यवस्थातुं भ्रमतीव च मे वन निमित्तानि च पश्यामि विपरीतानि केशव. હું હવે અહીં વધારે સમય સ્થિર ઊભો રહી શકતો નથી. હું મારી જાતને ભૂલી રહ્યો છું અને મારું મન ભમી રહ્યું છે. હે કૃષ્ણ, કૈશી દૈત્યના સંહારક કેશવ, મને તો માત્ર દુર્ભાગ્યના જ દર્શન થાય છે. न च श्रेयोनुपश्यामि हत्वा स्वजनमाहवे न काङ्क्षे विजयं कृष्ण न च राज्यं सुखानि च. આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત કરી શકે એ હું જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. किं नो राज्येन गोविन्द किं भोर्गे जीवितेन वा येषामर्थे काङ्क्षितं नो राज्यं भोगा सुखानि च. त इमे व्यवस्थिता युद्धे प्राणां त्यक्त्वा धनानि च आचार्या पितर पुत्रास्तथैव च पितामहा मातुला श्वशुरा पौत्रा शाला संबंधिनस्तथा हतान्न हन्तुमिच्छामि धन्नोऽपि मधुसूदन अपि त्रैलोक्यराज्यस्य हेतो किं नु मही कृते निहत्य धार्तराष्ट्रान् नका प्रीति સ્વાર્જનાર્દન. હે ગોવિંદ, અમને રાજ્ય, સુખ તથા જીવનથી પણ શો લાભ થવાનો છે? કારણ કે જે લોકો માટે અમે એ સર્વ ઈચ્છીએ છીએ તેઓ બધા જ આ યુદ્ધ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે. હે મધુસૂદન, જ્યારે ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્રો, શાળા તથા અન્ય બધા સગા સંબંધીઓ તેમના પ્રાણ તથા ધન ત્યજવા તત્પર છે અને મારી સામે ઊભા છે, ત્યારે ભલે તેઓ મને હણી નાખે તોય હું આ સૌનો સંહાર કરવાની શા માટે ઈચ્છા કરું? હે જીવ માત્રના પાલનહાર, બદલામાં મને આ પૃથ્વી તો શું પણ ત્રણેય લોકનું રાજ્ય મળે તો પણ આ બધાની સાથે લડવા હું તૈયાર નથી. ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થવાની છે? પાપમેવાશ્રયેદસ્માન હત્વેતાનાતતાઈન તસ્માન હાર્વયં હન્તુ ધાતરાષ્ટ્રાન સબાંધવાન સ્વજનમ હિ કથમ હત્વા સુખી ન શ્યામ માધવ. જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું. માટે અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શો લાભ થવાનો છે? અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકીશું?
यद्यपेतेन पश्यन्ति लोभोपहत चेतस कुलक्षय कृतं दोषं मित्रद्रोहे च पातकम् कथं न ज्ञेयमस्माभिः पापादस्मन्निवर्तितुम् कुलक्षय कृतं दोषं प्रपश्यद्भिर्जनार्दन। હે જનાર્દન, લોભને વશ થયેલા મનવાળા આ લોકો જો કે પોતાના પરિવારને હણવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી, પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપ કર્મો કરવામાં શા માટે પ્રવૃત્ત થવું જોઈએ? कुलक्षये प्रणश्यन्ति कुलधर्मा सनातना धर्मे नष्टे कुले ને અત્યારે લાઈવ જો હતું ભવત્યુત। કુળનો નાશ થયે સનાતન કુળ પરંપરા નષ્ટ થઈ જાય છે અને એ રીતે બાકીનું કુટુંબ અધર્મમાં સપડાઈ જાય છે. અધર્માભિભવાત કૃષ્ણ પ્રદુષ્યન્તિ કુલ સ્ત્રિય સ્ત્રીષુ દૃષ્ટાશુ વાર્ષ્ણેય જાયતે વર્ણશંકર। શ્રી કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી હે વૃષ્ણિ વંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. શંકરો નરકાયેવ કુલજ્ઞાનામ કુલસ્ય ચ પતન્તિ પિતરો યેષાં લુપ્તપિંડોદક ક્રિયા। અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓને નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે. આવા પતિત કુટુંબોના પૂર્વજો અધપતન પામે છે કારણ કે તેમને જળ તથા પિંડદાન આપવાની ક્રિયાનો સર્વથા લોપ થઈ જાય છે. દોષે રેતે કુલજ્ઞાનામ વર્ણશંકર કારકે જાતિ ધર્માશ્ચ શાશ્વતા। જે લોકો પાપ કરવા વડે કુળ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિને જન્મ આપે છે, દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિકો કાર્યો તથા પારિવારિક કલ્યાણ કાર્યો વિનષ્ટ થઈ જાય છે. ઉત્સન કુલ ધર્માણામ મનુષ્યાણામ જનાર્દન નરકે નિયતમ વાસો ભવતીત્યનુશુશ્રુમ। એ પ્રજાના પાલનહાર કૃષ્ણ, મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે. અહો બત મહત પાપમ કર્તુ વ્યવસિતા વયમ યદ્વાજ્ય સુખ લોભેન હંતુ સ્વજનમુદ્યતા। અરે, આ તે કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ. રાજ્ય સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને છણવા તૈયાર થયા છીએ. યદિ મામ પ્રતિકારમ અશસ્ત્રમ શસ્ત્રપાણય ધાતરાષ્ટ્ર રણે હન્યુસ તન્મે ક્ષેમતરમ ભવેત। જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર થશે. સંજય ઉવાચ એવમુક્ત્વા તર્જુન શંખ્યે રથોપસ્ય ઉપાવિશત વિસૃજ્ય સશયં ચાપમ શોકમ સંવિઘ્નમાનસ। સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી
રથના આસન પર બેસી ગયા. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ દીપલ માતાજી. હરે કૃષ્ણ દીપ્તિ પરમાર માતાજી. ખૂબ હરે ખૂબ કૃષ્ણ આભાર. પ્રભુ. હરે કૃષ્ણ કૃષ્ણ. પરેશ શાહ પ્રભુ, હરે લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. ફરીથી વારંવાર તમારું વેલકમ હરે છે કૃષ્ણ. લલિત કુમાર વેદ હરે પ્રભુ. કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે વર્લ્ડ લાર્જેસ્ટ ભગવદ ગીતા ઓનલાઈન કોર્સ ની અંદર. તમારા બધાનું હૃદયપૂર્વક વેલકમ કરું છું. 8 વાગી ગયા છે, આપણે સ્ટાર્ટ કરીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ ગુરુનાથ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ડોક્ટર દીપ્તિ પંડ્યા. હરે હરે કૃષ્ણ રવિરાજ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઘણા બધા પાર્ટિસિપન્ટ જોઈન થઈ ગયા છે, એટલે હું બધાના નામ લઈને વેલકમ નથી કરતો, પણ તમને બધાને હું ઉમળકાભેર સ્વાગત કરું છું અને મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું વેલકમ કરતા. તો મહાયજ્ઞ જ્ઞાન યજ્ઞ 18 દિવસનો જે યજ્ઞ છે એમાં તમારું બધાનું સ્વાગત છે. તમને બધાને આમ તો કાર્યક્રમ રૂપરેખા ખ્યાલ છે. આપણે ડે 0 માં કોણ કોણ હાજર નતા કાલે એ હેન્ડ રેઝ કરજો. હરે કૃષ્ણ. અને બાકી બધા મ્યુટ રાખજો પ્લીઝ. હરે કૃષ્ણ. હા પ્રભુ. ડે 0 માં યસ ઓકે. હું હાજર નતો પ્રભુ. મહેશ બાંભુઆ. યસ હેન્ડ રેઝ કરજો પ્રભુ. હેન્ડ રેઝ કરજો. ઓકે, આપણે થોડું શોર્ટમાં લઈ લઈએ. કાલે જે હાજર નથી તો કાર્યક્રમની જે રૂપરેખા છે એ આપણે થોડું શોર્ટમાં લઈ લઈએ. બધા મ્યુટ રાખજો પ્લીઝ. હરે કૃષ્ણ. ઓકે, મારો વોઇસ ક્લિયર છે ને ગુરુનાથ પ્રભુ? વોઇસ ક્લિયર છે પ્રભુ. કમ્પ્લીટ સર. ઓકે ઓકે. તો દર મહિનાના સોમવારે ભગવદ ગીતાનો આ જે કોર્સ છે એ શરૂઆત થઈ છે. ઓલમોસ્ટ આપણી આ 22મી બેચ ની શરૂઆત આજે થઈ રહી છે. બરાબર, બીજો દિવસ છે. કાલ ડે 0 હતો. આજથી પહેલું ચેપ્ટર આપણે સ્ટાર્ટ કરીશું. 1.5 વર્ષથી આ કોર્સ ચાલુ છે ઓનલાઈન. અને આમના જે ફાઉન્ડર છે, આપણે કાલે વાત થઈ હતી, ઇસ્કોન મેંગલુરુ શ્રી નામાનિષ્ઠાદાસ પ્રભુજી દ્વારા આ જે કોર્સની રચના કરવામાં આવેલી છે. દેશ વિદેશના લગભગ 50 જેટલા કન્ટ્રીઓમાં આ કોર્સ છે એ અત્યારે ચલાવવામાં આવે છે. અને અત્યાર સુધીમાં લગભગ 6 લાખ ઉપર 6.5 લાખની આસપાસ પાર્ટિસિપન્ટ આમનો લાભ લીધો છે. અને ઘણા બધાના જીવન પરિવર્તિત થયા છે. ઘણા બધાના, લોટ્સ ઓફ પીપલ. બરાબર. તો આપણે કાલે જોયું હતું કે આપણું FB પેજ છે, આપણું YouTube ચેનલ છે. તમે અત્યારે પણ જોવો તો આપણે લાઈવ છીએ YouTube ઉપર. એટલે ઘણા બધાને પ્રશ્ન હશે કે અમે મિસ કરીએ તો અમે ક્યાંથી જોઈ શકીશું. ઘણા બધાને મને પર્સનલમાં મેસેજ હતા. એટલે હું કહું કે આપણે YouTube ઉપર લાઈવ છીએ અને તમે ડાયરેક્ટ ત્યાં એક્સેસ કરી શકશો આપણું YouTube ચેનલ ઉપર. બરાબર. તો આ કોર્સ શું છે? તો વર્ચ્યુઅલ માધ્યમ, આપણે બધા વર્ચ્યુઅલ માધ્યમથી અત્યારે 140 જણા ભેગા થયા છીએ. બરાબર. અને 4 લેવલમાં આ કોર્સ ડિઝાઇન કરેલો છે. લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4. અને ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે. કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી એક પણ કોર્સની અંદર. 18 દિવસ 18 અધ્યાય. બરાબર. તમને બધાને એમ થાય કે 18 દિવસ રોજ એક અધ્યાય કઈ રીતના ગ્રાસ થાય, કઈ રીતના કેચઅપ કરી શકાય. એટલો પવિત્ર ગ્રંથ છે આ કે આપણે સાંભળવાની અને મારી બોલવાની પણ યોગ્યતા નથી. પણ મને મારા ગુરુ તરફથી આદેશ છે, શિક્ષા ગુરુ તરફથી, અને હું એના આદેશને ફોલો કરું છું. બાકી મારી કોઈ પાત્રતા નથી કે ભગવાનનું આટલું દિવ્ય જ્ઞાન હું તમને બધાને સમજાવી શકું. બરાબર. અને તમે બધા જો અહોભાગી થઈ અને આ જ્ઞાન સ્વીકારવાની, પ્રાપ્ત કરવાની કોશિશ કરશો તો આપણો આ જે જ્ઞાન યજ્ઞ છે એ ચોક્કસ રીતના સફળ થશે. ભગવદ ગીતાની અંદર ટોટલ 700 શ્લોક છે. એક દિવસમાં આખો અધ્યાય તમે અત્યારે શ્લોકની જે શ્લોક પઠનમાં જો હાજર રહ્યા હોય એ લોકોને ખ્યાલ હશે. પહેલા ચેપ્ટરની અંદર 46 શ્લોકા છે. અમુકમાં 70 ઉપર શ્લોકા છે. પોસિબલ નથી કે 1 કલાક
ની અંદર 70 શ્લોક હું તમને સમજાવીને શીખડાવી દઉં, બરાબર. પણ જરાય ચિંતા નથી કરવાની. લેવલ 1 ની અંદર આપણે જેટલા ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે બધા કવર કરીશું. બેઝિક કન્સેપ્ટ જે બધા છે બધા તમારા ક્લિયર કરીશું અને તમને નેક્સ્ટ લેવલ માટે અમે પ્રિપેર કરીશું, બરાબર. કારણ કે ભગવદ્ ગીતામાં જે થિયરિકલ નોલેજ છે એને તમે પ્રેક્ટિકલી લાઈફમાં કઈ રીતના ઇમ્પ્લિમેન્ટ કરશો આ બહુ મહત્વનું છે. ભગવદ્ ગીતા ઘણા બધા વાંચે પણ જો એનો લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ ના કરે તો એનો મતલબ નથી. અહીંથી તમને એ શીખવાડવામાં આવશે. ટોટલ 12 ભાષામાં આપણો આ કોર્સ છે અત્યારે ચાલી રહ્યો છે. 100 કરતા વધારે ટીચરો વોલેન્ટિયર આમાં સેવા આપી રહ્યા છે. લગભગ 550 કરતા પણ વધારે વોલેન્ટિયરો સેવા આપે છે. આપણી સાથે આજે ગુરુનાથ ફડકે પ્રભુ છે, ડોક્ટર દીપ્તિ પંડ્યા છે, રવિરાજ પ્રભુ છે. આ બધા ટોટલ નિસ્વાર્થ ભાવે અહીં સેવા આપી રહ્યા છે, બરાબર. હું પણ તમારી સામે ઉપસ્થિત છું. ટોટલ નિસ્વાર્થ ભાવે અમે બધા સેવા કરીએ છીએ. તો નામનિષ્ઠદાસ પ્રભુનું કેવું એવું છે કે ભાઈ ઓક્સિજન જેટલો ઇઝીલી અવેલેબલ થાય એટલું આપણે આને ઇઝીલી અવેલેબલ થાય જો ભગવદ્ ગીતાનું જ્ઞાન તો બધા એને ટેકલ કરી શકે, બરાબર. તો આપણે અહીંયા જે વોલેન્ટિયર સેવા માટે દીપલ માતાજી, દીપ્તિ પરમાર માતાજી એ પણ હતા. આ બધા વોલેન્ટિયર સેવા આપે છે, બરાબર. તો તમારો ઉત્સાહ, તમારું ધૈર્ય અને તમારો નિશ્ચય એ બધું ખૂબ જોરદાર હોય તો તમે આમાં રજીસ્ટ્રેશન કરાવો. કાલે વાત થઈ હતી ધૈર્ય એ દૈવી ગુણ છે. 16મા અધ્યાયમાં આપણે જોઈશું. ધૈર્ય, ઉત્સાહ, નિશ્ચય આ બધા ગુણો વગર આ પોસિબલ નથી. અને આ ધૈર્યની પરીક્ષા છે. 18 દિવસ કન્ટિન્યુ રોજ 1 થી 1.25 કલાક જેવો સમય આપવો. તમારા મહામુલા કહેવાય સમયમાંથી રોજ 1 કલાક અમને આપવી એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ધૈર્ય. ગોતાખોર હોય ડૂબકી મારે દરિયામાં, બહુ ધીરજ રાખે તો એને મોતી પ્રાપ્ત થાય. બાકી ઉપર છલા છપછપિયા કરે તો એને જ્ઞાન પ્રાપ્ત ન થાય. એટલે ઘણા બધાને આમાં ઉતાવળ હોય. પહેલા જ દિવસે એવા બધા ઘણા પ્રશ્નો હોય કે આખી ભગવદ્ ગીતા પહેલા દિવસે શીખી લેવી હોય. પણ 18 દિવસ અમારી સાથે બની રહો, લગભગ બધા પ્રશ્નો તમારા સોલ્વ થશે, બરાબર. તમે ધૈર્ય બનાવીને આ કોર્સ પૂર્ણ કરો એવી હું આશા રાખું છું. અને અમારા અહીંયા રિપીટર ઘણા બધા છે. લલિત કુમાર વેદ પ્રભુ છે, પરેશ શાહ પ્રભુ છે, સોહિની ભાવસાર માતાજી છે, ડોક્ટર દીપ્તિ પંડ્યા, બરાબર, દીપલ માતાજી, દીપ્તિ પરમાર માતાજી, આ બધા અમિતા માતાજી છે, આરતી મેવાડા માતાજી છે, ઘણા બધા બેલા માતાજી છે, લાસ્ટ ટાઈમ પણ હતા, અતુલા ભાવસાર માતાજી, પછી એમના હસબન્ડ એમની સાથે પ્રભુજી. આ બધા રિપીટર છે. વારંવાર ડૂબકી મારે અને કંઈક નવું જ્ઞાન દર વખતે કંઈક લઈને આવે. ભગવદ્ ગીતા છે એ એવી વસ્તુ છે દર વખતે વાંચો કંઈક નવું તમે એમાંથી લઈને બહાર નીકળો, બરાબર. તો તમે બધા ચેટ બોક્સમાં ટાઈપ કરો કે તમને બધાને શું લાગે વોટ ઇઝ ભગવદ્ ગીતા? ભગવદ્ ગીતા એ શું છે? હરે કૃષ્ણ. વોટ ઇઝ ભગવદ્ ગીતા? ટાઈપ કરો. ચલો, વોટ ઇઝ ભગવદ્ ગીતા? ચેટ બોક્સમાં ટાઈપ કરો. આપણે અનમ્યુટ નહીં કરતા. હરે કૃષ્ણ. તમારા હેન્ડ રેસ છે એ આપણે લાસ્ટમાં ક્વેશ્ચન આન્સર સેશન રાખીશું 15 મિનિટનો. ઓકે. ભગવાનનું ગીત છે, સતીશ પ્રભુ કે છે all question is solved after. okay, solution for all problem. શ્રી કૃષ્ણનો સંદેશ છે. માનવ ગ્રંથ છે. ધ ગીતા is based on કર્મ. ઓકે. અમૃત છે. ધર્મશાસ્ત્ર છે. જીવનની તકલીફોનું સમાધાન છે. કૃષ્ણ ટુ અર્જુન ઉપદેશ. ઓકે. જ્ઞાનનો ભંડાર છે. જીવનનો સાર છે. સંસારનો સાર છે. જીવનનો ઉકેલ છે. જીવન જીવવાની કળા છે. ભગવાને ગાયેલું ગીત છે. વાહ વાહ વાહ. મતલબ બધાના બેઝિક કન્સેપ્ટ ઘણા બધા ક્લિયર છે. ખૂબ સરસ. થેન્ક યુ સો મચ. બધાએ તમે રિસ્પોન્સ આપ્યો. તો આપણે કોર્સની શરૂઆત, આપણે જનરલી કોઈ પણ સારું કાર્ય કરીએ તો આપણે ઘર લીધું હોય ને વાસ્તુ કરીએ તો કેમ આપણે ગ્રહ પૂજા કરીએ, બધા ભગવાનને કહેવાય એની પૂજા અર્ચના કરીએ. સેમ આપણે પણ આ કોર્સ શરૂ કરશું રોજ ચેપ્ટર. એની પહેલા એક મંગળાચરણ લઈશું. મંગળાચરણ એટલે તમને બધાને ખ્યાલ છે કે આપણે મંગળતાને આવકારતા હોઈએ છીએ, બરાબર. તો give me 1 sec please. Okay. Bhagavad Gita page 21 PDF and here is મંગળાચરણ. ઓકે. યસ. વિઝિબલ છે સ્લાઇડ? હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ. હરે કૃષ્ણ. વિઝિબલ છે. ઓકે. થેન્ક યુ. મનદીપ પ્રભુ આવ્યા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ, બીજા કોઈ કદાચ કોર્સ અથવા આપણા એડમિન આવે તો એમને કોર્સ બનાવવાના છે આપણે, બરાબર. દીપ્તિ માતાજી છે પ્રભુજી. દીપ્તિ
ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી છે જ આપણા coach. હા, એ એક કોર્સ છે, એક તમે છો, એક રવિરાજ પંડ્યા છે, 3 કોર્સ છે ઓલરેડી, બરાબર? એટલે કદાચ પાર્થ પ્રભુ આવે તો મને થોડું કહેજો ને. ઓકે, તો એમને પણ કોર્સ બનાવીશું. કદાચ કહેતા હતા કે કિડ્સ બેચમાં બિઝી છે પ્રભુજી. ઓકે, ઇટ્સ ઓકે, આપણે છીએ, આપણે હેન્ડલ કરી લઈશું. તમારા બધાના હેન્ડ રેસ છે, તમે તમારું ધૈર્ય જાળવી રાખજો પ્લીઝ. તો આપણે સેશનના અંતે 10 મિનિટનો ક્વેશ્ચન આન્સર સેશન લેતા હોઈએ છીએ. તમે તમારી ધીરજને પકડી રાખો, તમારી જિજ્ઞાસાને જાળવી રાખો. ઓકે, મંગળાચરણ લઈએ, ભગવાનને આવકારીએ. ભગવાનના ભક્તો શ્રી શ્રી રાધા ગોવિંદજી, શ્રીલા પ્રભુપાદ, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠ દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, બધા ભક્તોને આપણે હૃદયથી પ્રણામ કરીએ. અને આ જ્ઞાન આપણને ઇઝીલી પ્રાપ્ત થઈ શકે, ઇઝીલી હું આ જ્ઞાન કન્વે કરી શકું, તમે બધા ઇઝીલી સમજી શકો. કારણ કે ભગવાનની કૃપા વગર આ પોસિબલ નથી. આપણે આગળ જોઈશું ભગવદ્ ગીતામાં. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, श्रीमद् भगवद गीता की जय, सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. मारो वॉइस क्लियर छे ने? હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्णा हरे कृष्णा एवरीवन. हरे कृष्ण. બધાનું ફરીથી સ્વાગત છે, કારણ કે ઘણા બધા હમણાં જોઈન થયા છે, તો બધાનું આનંદપૂર્વક હરે કૃષ્ણ, બધાનું આનંદપૂર્વક સ્વાગત કરું છું. વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, યસ, લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ. હિન્દીમાં ને એમાં તો હોય છે, આજે ગુજરાતીમાં હાઈએસ્ટ છે. મજા આવી જાય પ્રભુ. બરાબર છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે બધા ઉપર, આપણા બધા ઉપર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હું લખી નથી શક્યો, પણ તમે કીધું તું ને કે ગીતા એટલે આપણા જીવનનું કલ્યાણ કરી શકીએ. બરાબર છે, બરાબર છે. હરે કૃષ્ણ. ઓકે, સ્ટાર્ટ કરીએ. 8:12 થઈ ગઈ છે. આપણે 1 કલાકમાં ફિનિશ કરવાની કોશિશ કરીશું. હરે કૃષ્ણ. ક્વેશ્ચન આન્સર સેશન લાસ્ટમાં લઈશું. હવે તમે બધા મ્યુટ રાખજો, હું સ્ટાર્ટ કરું છું. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર, ઇસ્કોન બેંગલુરુ, ભગવદ ગીતાને સમજો 18 દિવસના કોર્સમાં આપ સૌનું સ્વાગત છે. બરાબર, ક્લાસ પૂરો થઈ આપણે ચર્ચા કરીશું. તો આ જે કોર્સ છે એ શ્રી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદના ઉપદેશોના આધારે, જે ભગવદ ગીતા યથારૂપ, બરાબર, એ બુકના આધારે આપણે આ કોર્સ આગળ વધીશું. તો ભગવદ ગીતાનું મહાત્મય આપણે પહેલા જોઈશું, કારણ કે આપણે કોઈ પણ વસ્તુ ક્યાંક જતા હોય તો પણ આપણે પહેલા પૂછીએ કે ભાઈ ત્યાં કેવું છે, જવા જેવું છે કે નહીં, બરાબર છે. કોઈ વસ્તુ પરચેસ કરીએ તો પણ આપણે કહેવાય કે રેફરન્સ જોઈએ. એમેઝોનમાં કઈ પરચેસ કરીએ તો આપણે એના સ્ટાર રેટિંગ જોઈએ, ભાઈ બધું બરાબર છે ને, કેટલા સ્ટાર છે, 4 સ્ટાર 4.5 છે તો પરચેસ કરીએ. સેમ વે ભગવદ ગીતા છે, એનું મહાત્મય જનરલી પદ્મ પુરાણ ની અંદર તમે વાંચો તો દરેક અધ્યાયનું અલગ અલગ મહાત્મય આપેલું છે. 18 અધ્યાયનું અલગ અલગ મહાત્મય. પણ આપણે સમયની પાબંદીના કારણે આપણે આદિ શંકરાચાર્ય દ્વારા વર્ણવ્યા મુજબ જે શ્રીમદ ભગવદ ગીતાનો જે જનરલ મહિમા છે, જનરલ મહાત્મય છે, એ આપણે લઈશું આજે. તો શરૂઆત કરીએ.
ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. ભગવદ ગીતા દેવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. પેલા જ શ્લોકની અંદર ભય અને ચિંતાઓથી મુક્ત કરે છે. તો પેલા શ્લોકની અંદર ભય અને ચિંતાઓથી મુક્ત ભગવાન આપણને કરે છે. બીજું શું જોઈએ? જનરલી અત્યારે કળિયુગમાં શું છે? બધાને ભય, ચિંતા, સ્ટ્રેસ, એમાં અત્યારે કોરોના. બધા હેન્ડ રેઝ, તમારો હેન્ડ ડાઉન રાખજો, કારણ કે મને છે ને સ્લાઇડમાં જોવામાં થોડી તકલીફ પડે છે. આપણે સેશન પૂરો થાય પછી તમે હેન્ડ રેઝ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. ઓકે, આગળ વધીએ. ગીતાધ્યયન શીલસ્ય પ્રાણાયમ પરસ્ય ચ નેવસંતિ પાપાની પૂર્વ જન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. ક્લિયરલી ભગવાન કે છે, કેટલું મોટું સોલેસ છે. પેલા ગમે એટલા પાપ કર્મ કર્યા હોય, ભગવદ ગીતા વાંચીએ, ભગવાનના શરણે જાય, ભગવાન 18મા અધ્યાયમાં ક્લિયરલી કહે છે બધા પાપ કર્મો તમારા માફ છે. આપણે એમ થાય મેં તો બહુ પાપ કર્યા, હું ભગવદ ગીતા કઈ રીતના આડું, કઈ રીતના વાંચું? મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને સકૃત ગીતા અમૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે. આપણે નાઈને આપણા શરીરને સ્વચ્છ કરી શકીએ, પણ જો કોઈ ભગવદ ગીતા રૂપી પવિત્ર ગંગા જળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા માટે મુક્ત થઈ જાય છે. તો આજ આપણે જોઈએ છીએ, બરાબર. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિની શ્રુતા. ભગવદ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવર્તિત છે. આદિ શંકરાચાર્ય એવું કહે છે કે બીજા કોઈ સાહિત્ય વાંચવાની જરૂર નથી. શું કામ? કળિયુગની અંદર આપણું એટલું આયુષ્ય નથી કે આપણે 4 વેદો વાંચો, 108 ઉપનિષદો વાંચો, 18 પુરાણો વાંચો અને આટલું બધું આપણું જે વૈદિક સંસ્કૃત છે. પેલા તો સંસ્કૃત શીખવા માટે 12 વર્ષ કે 10 વર્ષનો સમય જોઈએ. પાણીનીનું વ્યાકરણ શીખવું પડે, પછી તમે ટ્રાન્સલેટ કરો, અને બધું કર્યા પછી તમે ચોક્કસ ટ્રાન્સલેશન કરશો એની કોઈ ખાતરી નથી. એટલે ભગવદ ગીતા છે એ સાર છે. ભગવદ ગીતા વાંચો, એની અંદર બધું આવી જાય છે. એમાં પ્રભુપાદનું ભગવદ ગીતા તમે વાંચો, એની અંદર બધા રેફરન્સ છે. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્તા દ્વિનિશ્રુતમ ગીતા ગંગોદકમ પિત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ ગીતાનું અમૃત પીનારાઓ વિશે શું કહી શકાય? ભગવદ ગીતા મહાભારતનું અમૃત છે. ભગવાન કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. સર્વ ઉપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. આ ગીતો ઉપનિષદ ભગવદ ગીતા અહીંયા એક કહેવાય કે ઉદાહરણ આપેલું છે, કમ્પેરિઝન કરેલી છે. કોની સાથે? તો કે તમામ ઉપનિષદનો સાર છે, ગાય જેવી છે. ભગવદ ગીતા અને ગાય સાથે સરખાવેલી છે. ગ્વાલ બાલ તરીકે આપણા ભગવાન શ્રી કૃષ્ણ, આપણા આજે 18 દિવસના હીરો, આપણા પરમ પૂજ્ય પ્રિય ભગવાન શ્રી કૃષ્ણ આ ગીતા રૂપી ગાયને દોહે છે. અને અર્જુન છે વાછરડું છે. અને આ બધા વિદ્વાન શુદ્ધ ભક્તો ભગવદ ગીતાના દૂધના અમૃત પીનારા છે. આપણે બધા એ દૂધને પીએ છીએ અને અર્જુનજી છે વાછરડું છે, બરાબર. એ ભગવાન છે એ ભગવદ ગીતાને તો એને જે જ્ઞાન છે અલ્ટિમેટલી બાય અર્જુન, વાયા અર્જુન આપણને આ જ્ઞાન મળે છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્ર તસ્ય નામાની યાની કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. કયું? ભગવદ ગીતા. આદિ શંકરાચાર્ય કહે છે સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન હોવો જોઈએ. કયા? દેવકી પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર હોવો જોઈએ, એક પ્રાર્થના હોવી જોઈએ, તેના નામનો જાપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. આવું આદિ શંકરાચાર્ય કહે છે. હવે
આજે આપણે કાલે થોડું આપણે શ્રીલા પ્રભુપાદનું ઇન્ટ્રોડક્શન જોયું હતું, પણ છતાં હું થોડું ઇન્ટ્રોડક્શન લઉં છું અને થોડીક સ્લાઇડો આપણે સ્કીપ કરીશું, કારણ કે આપણે જ્યાં જવાના હોઈએ ત્યાંનું આપણે બધું જાણવું જોઈએ. તો શ્રીલા પ્રભુપાદ દ્વારા જે ભગવદ ગીતા લખેલી છે એના ઉપદેશોના આધારે આપણે આગળ વધવાના છીએ. શ્રીલા પ્રભુપાદ કોણ છે? ભગવાનના અનન્ય ભક્ત છે. નાનપણથી જ ભગવાન પ્રત્યે અનન્ય પ્રેમ હતો. નાના હતા તો એમના પિતાજીને કીધું કે મારે રથયાત્રા કાઢવી છે. પિતાજી તરત વ્યવસ્થા કરે છે અને 5 વર્ષની વયે તો એ રથયાત્રા કાઢે છે. 5 વર્ષે રથયાત્રા કાઢે છે, પછી 70 વર્ષે આખા વિશ્વમાં રહે છે રથયાત્રા કાઢે છે. જનરલી નહીતર પેલા આપણે જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળતી, ત્યારે આખા વિશ્વમાં અમેરિકા, રશિયા, જાપાન, જે કઈ તમે નામ લ્યો, બધા વિશ્વના મોટા મોટા શહેરોમાં રથયાત્રા નીકળે છે. કોના પ્રતાપે? શ્રીલા પ્રભુપાદના કારણે. બરાબર. એક દિવસ એના મિત્ર કે છે કે ચાલ એક સંત આવ્યા છે ને મળવા જવું છે. એક ના પાડે છે કે નહીં, બધા સંતો કેવા દૂતારા હોય, નથી જવું. પછી જાય છે, કેવાય મિત્રના આગ્રહના કારણે જાય છે. ઘણા બધા અત્યારે મિત્રના આગ્રહના કારણે કેમ અત્યારે કોર્સ જોઈન કરવા આવ્યો. પછી જાય છે, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને મળે છે. લાયન ગુરુ કહેવાય છે એમના જે ગુરુ છે. બરાબર. એમને જોવે છે, તરત આદેશ કરે છે કે તમે પાશ્ચાત્ય દેશની અંદર જાઓ અને ભગવાન શ્રી કૃષ્ણનું જે જ્ઞાન છે એને તમે કહેવાય કે માણસો સુધી પહોંચાડો. લાયન ગુરુ એટલા માટે કહેવાય છે કે એને 64 મઠોની સ્થાપના કરેલી હતી. એ સમયે એના 10,000 થી વધારે શિષ્યો હતા અને આખા વિશ્વની અંદર ફેલાયેલા હતા ભગવાન શ્રી કૃષ્ણનું જ્ઞાન માટે. શ્રીલા પ્રભુપાદનું અંગ્રેજી ખૂબ સારું હતું, એટલે કીધું કે તમે જાઓ અને આખા વિશ્વની અંદર આ જ્ઞાનને ફેલાવો. શરૂઆતમાં શ્રીલા પ્રભુપાદજી છે ઇન્ડિયામાં, ભારતની અંદર મહેનત કરે છે ખૂબ. લીગ ઓફ ડિવોટીઝ, બરાબર, એવી એક સ્થાપના કરે છે. પછી બેક ટુ ગોડેડ નામનું એક મેગેઝિનની રચના કરે છે, પણ એટલો બધી સફળતા અહીંયા મળતી નથી. 70 વર્ષે તમે વિચાર કરો કે કોઈ માણસ આવું વિચારી પણ ના શકે. 70 વર્ષે પછી એને યાદ આવે છે ચાલો ગુરુજીએ કીધું છે પાશ્ચાત્ય દેશમાં જઈએ, અમેરિકા જવા નીકળે છે 70 વર્ષે. અહીં 70 વર્ષે આપણે ઘરની બહાર પગ ના મૂકીએ અને 70 વર્ષે અમેરિકા જાય છે. બરાબર. હાથમાં પૈસા નહીં, કાંઈ નહીં, કોઈ સપોર્ટ નહીં, ડાયરેક્ટ અમેરિકા જાય છે. જલદૂત નામના શિપની અંદર જાય છે. બરાબર. અને એના રસ્તામાં 2 વખત તો હાર્ટ એટેક આવે છે, જોરદાર હાર્ટ એટેક આવે છે. ભગવાનને કહે છે કે ભાઈ હવે હું તારા કામથી જાઉં છું, જે ઈચ્છા હોય એ કરે. બરાબર. અને ત્યાં એ સમયે જનરલી બીજું વિશ્વયુદ્ધ થયું હતું, એટલે અમેરિકા સુપર પાવર, હિરોશીમા નાગાસાકી ઉપર બોમ્બ એને ફેંકેલા ને. અને અત્યારે આપણે જોયો ને, આપણે બધા શું કરીએ છીએ, આપણે ફોરેન થી ડાયવર્ટ થઈને આવે એને જ આપણે ઓથેન્ટિક માનીએ છીએ. એ સમયે એવું હતું. અત્યાર સુધી આપણા પાસે યોગ હતા, યોગ આપણા વિશ્વને આપણા કેવા આપવા વાળા આપણે, પણ જ્યાં સુધી યોગા થઈને ના આવ્યું ત્યાં સુધી આપણે કોઈ યોગાને એટલું યોગને ઇમ્પોર્ટન્ટ આપ્યું નહીં. બેઝિકલી યોગ છે, આપણા ઋષિ મુનિઓ આપેલું છે, પણ જ્યારે આખા વિશ્વમાં ફરીને યોગા થઈને આવ્યું તો આપણે બધા સ્વીકારી છે, બધા ઘરે ઘરે યોગા કરતા છે. સેમ એ સમય એવું જ હતું. શ્રીલા પ્રભુપાદ ગયા, અમેરિકા ગયા અને બધા ડિવોટીઝ બનાવ્યા ને. બરાબર. અને ત્યાં શરૂઆતમાં તો ગયા તો 1.5-2 વર્ષ 3 વર્ષ સુધી ત્યાં થોમ્કિન્સન પાર્ક કરીને ગાર્ડન છે ત્યાં બેઠા, રોજ 3 થી 4 કલાક સતત કીર્તન કરે. બરાબર. શરૂઆતમાં કોઈ ના આવે, પછી ધીમે ધીમે ત્યાં હિપ્પીઓ બધા હિપ્પીઝ, બરાબર, કેવાય 20-25 વર્ષના છોકરાઓ બધા કેવા રોડ ઉપર અમેરિકામાં નીકળી ગયા હતા. કઈ ખાવાની ભાન નહીં, કઈ પીવાની ભાન નહીં, બધી ખરાબ આદતો સાથે. ધીમે ધીમે આ ભગવાનનું ગીત સાંભળીને, મહામંત્ર સાંભળીને, કીર્તન સાંભળીને બધા કેવાય પ્રભુપાદની બાજુમાં આવતા ગયા. ધીમે ધીમે એવું જીવન પરિવર્તન એ બધાનું થયું. તમે યુટ્યુબ ઉપર જોશો બધા ફોરેનર્સ ને કે એ લોકો ધોતી પહેરે, કુર્તા પહેરે, બધી માતાજીઓ છે સાડી પહેરે, તિલક કરે, એમના બાળકો બધા ગુરુકુળમાં ભણે. વિચાર કરો એટલું જીવન પરિવર્તન થયું. અને પછી એ બધા 10,000 શિષ્યો લઈને પ્રભુપાદ આવ્યા અને આખા વિશ્વની અંદર એના શિષ્યો ફેલાણા. પાકિસ્તાન, અફઘાનિસ્તાન, તમે નામ લો એવા બધા કન્ટ્રીમાં હવે બધા ફોરેનરો જેને કઈ ખબર નથી એવા કન્ટ્રીઓમાં એને મૂકી દીધા અને ભગવાનના જ્ઞાનની વહેંચણી કરી એ લોકો. બરાબર. તો જો આ જે ફોટો છે બાજુમાં રથયાત્રાનો ફોટો છે. દરેક દેશની અંદર 10 વર્ષની અંદર શ્રીલા પ્રભુપાદે 108 કહેવાય કે મંદિરોની સ્થાપના કરી, મોટા મોટા મંદિરોની સ્થાપના કરી. બરાબર. તો શ્રી રાધા ગોવિંદ આ જે વિગ્રહ છે એ આપણા ઇસ્કોનના મેંગલુરુના વિગ્રહ છે. શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં નમન કરીએ, એમને વંદન કરીએ, પ્રણામ કરીએ અને આપણે આગળ વધીએ, કારણ કે આ ભગવાનની કૃપા વગર આ જ્ઞાન મળવું શક્ય નથી. આપણું મંદિર ક્યાં આવેલું છે? મેંગલુરુમાં, કર્ણાટકમાં શ્રી રાધા ગોવિંદ મંદિર
કોકોનટ ગાર્ડન ટોલગેટ કાદરી બેંગલુરુ, બરાબર. તેમના પ્રેસિડેન્ટ છે હિઝ ગ્રેસ રામાનિષ્ઠા દાસ પ્રભુ. આઈઆઈટી કાનપુરના એલ્યુમની છે. ઇન્ફોસિસ જેવી મોટી કંપનીમાં જે જોબ કરતા હતા, મને ઊંચા હોદ્દા ઉપર હતા, કરોડો રૂપિયાનું પેકેજ છોડીને ભગવાનનું જ્ઞાન વેચવા માટે એને પોતાનું આખું જીવનને સમર્પિત કરી દીધું એવા આ મહાન ભક્ત છે રામાનિષ્ઠા દાસ પ્રભુ. ત્યાં આપણે ગેસ્ટ હાઉસ ની પણ વ્યવસ્થા છે. જો તમે કોઈ જાઓ તો મને તમે ઇન્ફોર્મ કરજો. ત્યાં બધી તમારી રહેવા જમવાની બધી વ્યવસ્થા થશે. દૈનિક કાર્યક્રમો બધા તમે એટેન્ડ કરી શકશો. રામાનિષ્ઠા દાસના જે ગુરુજી છે, વચ્ચે ફોટો છે જય પતાકા સ્વામીજી મહારાજ. હાલમાં માયાપુર, જે આપણા ઇસ્કોનનું આખા વર્લ્ડનું હેડક્વાર્ટર આપણા ઇન્ડિયામાં છે, માયાપુર, એમના પ્રેસિડેન્ટ છે. અને એમના ગુરુ છે શ્રીલા પ્રભુપાદ, એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ. આ બધું શું કામ જાણવું પડે? કારણ કે આપણે જ્યાં જઈ રહ્યા છીએ એ બહુ મહત્વની વસ્તુ છે. ક્યાંથી આવે છે, કઈ રીતના જ્ઞાન આવે છે, આ જાણવું બહુ જરૂરી છે. તો ભગવદ્ ગીતા એટલે શું? હમણાં મેં પ્રશ્ન પૂછ્યો તો બહુ સિમ્પલ પ્રશ્ન હતો, બધાના જવાબ સાચા હતા. એક ના આન્સર મેં વાંચ્યા, એક ના આન્સર એકદમ પરફેક્ટ, એકદમ સાચા આન્સર છે. તો એની સંધિ આપણે છૂટી પાડીએ તો ભગવત એટલે કે ભગવાન, અને ગીતા એટલે કે એમના દ્વારા ગવાયેલું ગીત, એટલે કે ભગવત ગીતા. બરાબર. તો લગભગ આશરે 5,500 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનજીને કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર આ જે જ્ઞાન છે આપેલું. લગભગ 40 થી 45 મિનિટની અંદર ભગવદ્ ગીતાનું જ્ઞાન એટલું છે કે જીવનનું જીવન તમે વાંચો તો તમને આનંદ આવે. જીવનના જીવન ઓછા પડે. ઘણા માણસો ભગવદ્ ગીતા વાંચે પણ ઓથેન્ટિક ભગવદ્ ગીતા ના વાંચે અને ભગવદ્ ગીતા જનરલી સમજાય નહીં. આગળ આવશે ભગવાન કહેશે ભગવદ્ ગીતા શું કામ નથી સમજાતી. ઘણા બધા મને કાલ પ્રશ્ન કરતા હતા કે અમે ઘણી બધી વાર ભગવદ્ ગીતા વાંચી પણ અમને સમજાતી નથી. એનું કારણ શું છે? આવશે. અને હવે અચાનક જ ભગવદ્ ગીતાના ઘણા બધા કન્સેપ્ટ તમારા 18 દિવસમાં ક્લિયર થવા માંડશે. શું કામ? એનું પણ કારણ આવશે. માણસ પૂછે છે કે ભગવાન મારી સાથે વાત કરો. આપણે બધા નથી કહેતા કે ભગવાન વાત કર મારી હારે. તો ભગવાન શું કે છે? હાલે ભગવદ્ ગીતા. ભગવાન છે ભગવદ્ ગીતા આપે છે, એનો પ્રેમ પત્ર આપે છે કે હાલે આ વાંચ, એટલે હું જ છું, તું મારી સાથે ડાયરેક્ટ વાત કરે છે, તારા બધા પ્રશ્નોનું સમાધાન છે આની અંદર છે. આપણે નાનું એવું કોઈ રમકડું લઈએ બાળકનું, અથવા સામાન્ય મોબાઈલ લઈએ, એની સાથે મેન્યુઅલ આવે કઈ રીતના ઓપરેટ કરવાનું છે, કઈ સ્વિચો કઈ રીતના બધી કામ કરે બધું. તો તમને શું લાગે? આટલું આપણને દેહ આપેલો છે, શરીર આપેલું છે, આની સાથે કોઈ મેન્યુઅલ નહીં હોય? આ દેહને કઈ રીતના ચલાવવાનું, આની સિસ્ટમ બધી કઈ રીતના કામ કરે, કઈ નહીં હોય. છે ભગવદ્ ગીતા છે, પણ આપણે મેન્યુઅલ ખોલતા નથી. આપણે મોબાઈલ લઈએ તરત મેન્યુઅલ ખોલીએ, બેટરી કેટલા mAh ની છે, કેટલું પાવર કન્ઝપ્શન છે, બધું જોઈએ, કેમેરા કેટલા મેગાપિક્સેલ નો છે. પણ આપણે આપણા લાઈફનું મેન્યુઅલ છે આપણે જોતા નથી. કઈ રીતના ભગવદ્ ગીતા આપણે શીખશું? તો કે ભગવદ્ ગીતાનો આપણે જે સંપર્ક કેવી રીતના કરશું? ગીતાનો હેતુ શું છે? ગીતામાં પાસાઓ કયા કયા છે? ગીતાને સમજવાની પ્રક્રિયા કઈ છે? ગીતાને સમજવાનું પરિણામ શું છે? અને ગીતાને આપણે આ પ્રેક્ટિકલ લાઈફમાં કઈ રીતના લાગુ કરીશું? તમને બધાને ખબર છે કે ભગવદ્ ગીતા છે એ મહાભારતનો ભાગ છે. ભીષ્મ પર્વ નામનો અધ્યાય છે, એનો એક ભાગ છે ભગવદ્ ગીતા. મહાભારત વિશે બધા જાણતા હશો, કારણ કે BR ચોપડાનું મહાભારત તો બહુ જૂનું, હમણાં નવું મહાભારત આવી ગયું, બરાબર. બધાએ જોયું હશે ટીવીમાં, બરાબર. તો મહાભારતનો જ એક ભાગ છે ભગવદ્ ગીતા, બરાબર. ભગવાન શ્રી કૃષ્ણ છે એ શ્રેષ્ઠ ગુરુ છે, અને કૃષ્ણ અને અર્જુનજી વચ્ચેનો સંવાદ છે ભગવદ્ ગીતા છે. અર્જુનજી છે એમને પાર્થ કહે છે, અને ભગવાન એમના સારથી બને છે. તો તમને એવું થાય કે ભાઈ ઇસ્કોનની ભગવદ્ ગીતા શું કામ? કાલે વાત થઈ હતી આપણે, શું કામ ભાઈ આજ ભગવદ્ ગીતા? કારણ કે આ ભગવદ્ ગીતા છે, આપણે જોઈશું કે આ ભગવદ્ ગીતા ગુરુ પરંપરામાં આવે છે. અને કનેક્શન, તમે લાઈવ વાયર ને પકડો તો કેમ કરંટ આવે? આપણે મોબાઈલ ને ચાર્જ કરવો હોય તો વાયર સાથે કનેક્ટ કરવું પડે, બ્લુટૂથ સાથે કનેક્ટ કરવું પડે, કે ક્યાંકથી પાવર સપ્લાય હોય તો ચાર્જ થાય ને. તમે એમ કહો કે નહીં હવામાં ચાર્જ થાય, એ પોસિબલ નથી ને. લાઈવ વાયર પકડે તો કરંટ આવે. તો સેમ એ ભગવદ્ ગીતા યથારૂપ છે, એ લાઈવ છે. ઇન્દિરા ગાંધીજીને પત્ર લખેલો કે ભાઈ આની અંદર કોઈ પણ પ્રકારનું મિક્સઅપ નથી, કોઈ ભેળસેળ વગરનું જ્ઞાન છે, બરાબર. અને એ અમે આગળ આપવા માંગીએ છીએ. સાંસ્કૃતિક અને શૈક્ષણિક અમારી ચળવળ છે. તો ગીતા વિશાળ પુસ્તક છે. 18 દિવસની અંદર કૃષ્ણ અને અર્જુનના જે વિચારોનો જે આખો પ્રવાહ છે એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું. અને આનું ખરેખર ઉદ્દેશ્ય તમને ગહન અભ્યાસ કરવા માટે અમે તૈયાર કરીશું, બરાબર. તો ફ્રૂટ એક એક્ઝામ્પલ છે કે કોઈ વૃક્ષ ઉપર ફ્રૂટ હોય તો એ તોડવાની બે પદ્ધતિ છે. કાં તો તમે પથ્થર મારો અને ફ્રૂટને તોડો તો એ જનરલી નીચે પડે તો કેવા તૂટેલા ભાંગેલા એવા ફ્રૂટ તમને મળે, બરાબર. પણ બીજો રસ્તો એક એવો છે, કોઈ તમારામાંથી ઉપર ચડે
અને ફ્રૂટ ને તોડે, સરસ મજાની ટોપલીમાં એક બીજો વ્યક્તિ મૂકે ને પછી તમારી પાસે ફ્રૂટ આવે તો કેવા ફ્રૂટ હોય? એકદમ સરસ, નીટ એન્ડ ક્લીન હોય, નીચે પડેલા ના હોય, ખરાબ ના હોય. તો સેમ વે ભગવદ્ ગીતા ઇસ્કોનની છે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. તમે અહીં જે 5 ફોટા જોઈ રહ્યા છો, પિક્ચર્સ, બરાબર, એ શું છે? બધા ગુરુજીઓ છે. પહેલો ફોટો છે આપણા શિલા પ્રભુપાદ છે, બાજુમાં એમના ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, બાજુમાં વચ્ચેનો ફોટો જે વચ્ચેના જે છે તો એ છે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, એમની બાજુમાં ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ છે, છેલ્લે જગન્નાથ બાબાજી, બરાબર. આ બધાની જે પરંપરા ધીમે ધીમે આગળ તમે જાઓ તો બ્રહ્માજીથી શ્રી કૃષ્ણ સુધી જાય છે. એટલે આપણે ભગવદ્ ગીતા યથારૂપ એટલા માટે કે એમાં કોઈ પણ પ્રકારનું એડલ્ટ્રેશન નથી, કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી, કે એમના પોતાના કોઈ વિચારો નથી. ભગવાને જેમ કીધું છે એઝ ઇટ ઇઝ. એટલે ભગવદ્ ગીતા ઇંગ્લિશમાં નામ છે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, ગુજરાતીમાં ભગવદ્ ગીતા યથારૂપ, જેવું છે એવું જ. ભગવદ્ ગીતા કેવી છે? ભગવદ્ ગીતા સૂર્ય જેવી છે. સૂર્યની સામે તમે બેટરી કરો એનો કોઈ મતલબ ખરો? એટલું પ્રકાશિત છે, એટલું જ્ઞાન છે. બીજું, ભગવદ્ ગીતા કેવી છે? તો કે તમે સૂર્ય જેવી છે, કે તમે પાણીને સૂર્યમાં રાખો તો કેવું નીટ એન્ડ ક્લીન થઈ જાય, થોડી વારમાં બધો કચરો નીચે બેસી જાય, ચોખ્ખું થઈ જાય. આમે સૂર્ય છે, બરાબર, ઘણા બધા રોગો, બરાબર, થોડાક દિવસ સૂર્યપ્રકાશ ના મળે, ઘણા બધા રોગચાળો ફેલાઈ જાય. તમે જોવો, બરાબર, કેટલું ડિસઇન્ફેક્શન નું કામ કરે છે. હું તો ડોક્ટર છું, મને ખ્યાલ છે, બરાબર, કે શરદી, ઉધરસ, કફ, શ્વાસના દર્દીઓને તરત તકલીફ પડવા માંડે. વાદળછાયું વાતાવરણ થોડાક દિવસ રહે, તરત તકલીફ ઊભી થાય. અને જેવી રીતના સૂર્યના કિરણો ચાલુ થાય, ઘણી બધી બીમારીઓ એમને ભાગી જાય. તો ભગવદ્ ગીતા સેમ વે એવી છે, આપણા જીવનમાં આવે ઘણી બધી બીમારીઓ એમને ભાગી જાય. તો શરૂઆત થાય છે અહીંથી પ્રકરણ પહેલાની, બરાબર. તો પેલા અધ્યાયનું નામ છે અર્જુનનું કહેવાય કુરુક્ષેત્રની ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ, અથવા અર્જુન વિષાદ યોગ. કુરુક્ષેત્રના યુદ્ધમાં મેદાનમાં સૈન્ય નિરીક્ષણ. ભગવદ્ ગીતાની અંદર ટોટલ 700 શ્લોકો છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બોલાયેલા 574 શ્લોકો, અર્જુનજી દ્વારા 84 શ્લોક, સંજયજી દ્વારા 41 શ્લોક, અને ધૃતરાષ્ટ્ર દ્વારા પહેલો શ્લોક એક જ શ્લોક એવો છે જે ધૃતરાષ્ટ્રજી બોલે છે. તો આવી રીતના ડિવાઈડ છે 700 શ્લોકોનું, બરાબર. તો તમે એક આ ટીટોડીની કથા વાર્તા સાંભળેલી હશે. એક ટીટોડી હતી, સમુદ્ર કિનારે એમના ઈંડા હતા, એ સમુદ્રએ લઈ લીધા હતા. સમુદ્રનું પાણી આવ્યું ને ઈંડા બધા એમાં જતા રહ્યા, બરાબર. ટીટોડી ખૂબ ગુસ્સે થઈ, ભાઈ તું મારા ઈંડા આપી દે, નહીતર હું તને સૂકવી નાખીશ, બધું તારું પાણી ઉલેચી નાખીશ, ટીટોડી કહે છે, બરાબર. અને સમુદ્ર તો ઈંડા આપે નહીં, એટલે ટીટોડી છે એ બધું કહેવાય ધીમે ધીમે પાણી ઉલેચવા માંડી, અથવા તો બાજુમાં જે કાંકરા પડ્યા છે સમુદ્રમાં નાખીને કે હું સૂકવી નાખવા દે. અને આ જોઈને, આ જે ટીટોડીની જે ભાવના જોઈને પક્ષીઓના રાજા કોણ? ગરુડજી છે, પ્રસન્ન થાય છે. અને ગરુડજી આવે છે અને એ સમુદ્રને કહે છે કે ભાઈ તું ટીટોડીના ઈંડા આપી દે, નહીતર હું તને પી જઈશ. કારણ કે ભગવાનના ભક્ત હતા, એ ન શક્તિ હતી, તરત સમુદ્ર છે એ આપી દે છે. એટલે સેમ વે અહીંયા એક્ઝામ્પલ આપવાનું કારણ છે, સેમ વે આપણે પણ બીવાનું નથી. ભગવદ્ ગીતા આટલી મોટી છે, તમને એમ થાય ગહન અભ્યાસ છે, મને કેમ સમજાશે? બિલકુલ ડરવાનું નથી. ભગવાનના ભક્તો, બરાબર, આપણી ઉપર ભગવાનની કૃપા થાય, ભગવાનના ભક્તોની કૃપા આ જ રીતના થાય તો આપણને આ બધું જ્ઞાન છે પ્રાપ્ત કરી શકાય, બરાબર. ઘણા બધા પ્રકારના જ્ઞાન છે, સોશિયોલોજી છે, બરાબર, હિસ્ટોલોજી છે, સાયકોલોજી, પેથોલોજી, મેડિકલ સાયન્સ, બાયોલોજી, ઘણા બધા. તો આ જ્ઞાન કેમ નહીં? આટલા બધા વર્ષ આપણા જીવનના જતા રહ્યા, આપણે ક્યારેય ના વિચાર્યું. ભૌતિક જગતના ઘણા બધા જ્ઞાન આપણે લેવાની કોશિશ કરી, પણ આપણે આ જ્ઞાન લેવાની ક્યારેય કોશિશ કરી નથી. જાત જાતનું જ્ઞાન છે, આ જ્ઞાન શું કામ નહીં? તો અર્જુન વિષાદ યોગ, કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. પહેલો શ્લોક, પ્રથમ શ્લોક. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો પહેલા શ્લોકની અંદર એક ધૃતરાષ્ટ્રનો પહેલો શ્લોક છે, બરાબર. એમાં ધૃતરાષ્ટ્રને ડાઉટ છે કે ભાઈ આ ધર્મક્ષેત્ર છે, કે હે સંજય, મારા પુત્ર અને પાંડુના પુત્ર કુરુક્ષેત્રમાં તે સ્થળે ભેગા થયા પછી લડવાની ઈચ્છા રાખતા તેઓએ શું કર્યું? અહીંયા ધૃતરાષ્ટ્રની જે મેન્ટાલિટી છે ને એ કેવા પ્રદર્શિત થાય છે. હકીકતે ધૃતરાષ્ટ્ર એ સમ્રાટ હતા, બરાબર. તો એને પાર્શિયાલિટી ના કરવી જોઈએ. બધા કુરુઓ હતા, બધા કુરુના જ વંશજો હતા, પાંડવો કયો કે કૌરવો કયો. તો એને એવું કેવું જોઈએ કે ભાઈ યુદ્ધમાં શું થઈ રહ્યું છે. એની જગ્યાએ એને જનરલી લીડર હોય ઇમ્પાર્શિયલ હોવો જોઈએ ને, રાજા ઇમ્પાર્શિયલ હોવો જોઈએ. પણ અહીંયા એની
મેન્ટાલિટી છતી થાય છે. બીજું એ ધર્મક્ષેત્ર કહે છે, કુરુક્ષેત્ર ને ધર્મક્ષેત્ર કહે છે. શું કામ કહે છે કે કુરુક્ષેત્રની ભૂમિ ઉપર કૌરવોના જે કુરુ રાજા, બરાબર, એમને પોતાનું શરીરનું દાન આપીને દેવોને પ્રસન્ન કરેલા હતા, બરાબર. અને દેવો એમને બીજ આપેલું, દેવો એને વરદાન આપેલું કે આ કુરુક્ષેત્રની ભૂમિ ઉપર કોઈ પણ ધર્મનું કામ થશે તો એ 100% સફળ જશે. એટલે ધૃતરાષ્ટ્રને પહેલેથી જ ચિંતા છે કે ભાઈ એક તો કુરુક્ષેત્રની ભૂમિ, અહીંયા ઓલરેડી વરદાન મળેલું છે, ધર્મક્ષેત્ર છે. પાછા ધૃતરાષ્ટ્ર પોતે જાણતા જ હતા કે મારા પુત્રો અધર્મના રસ્તા ઉપર જ છે. એટલે પેલા શ્લોકમાં એની ચિંતા છે એ આપણને દેખાય છે. સંજય છે એ હસ્તિનાપુર એટલે અત્યારનું દિલ્હીમાં બેઠા બેઠા જોઈ શકે છે. કઈ રીતના જોઈ શકતા હતા સંજય? ચલો હેન્ડ રેસ કરો. સંજય છે ત્યાં બેઠા બેઠા કઈ રીતના જોઈ શકતા હતા? હેન્ડ રેસ કરો. ચલો આપણે પ્રશ્ન પૂછીએ. ઓકે, દીપ રાવલ પ્રભુ, ચલો ફાસ્ટેસ્ટ ફિંગર્સ ફર્સ્ટ. તમે અનમ્યુટ કરીને બોલો. ચલો દીપ રાવલ પ્રભુ. હરે કૃષ્ણ. દીપ રાવલ પ્રભુ. દિવ્ય દ્રષ્ટિ આપી હતી. ઓકે, દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી. ઓકે, અમી દેસાઈ માતાજી બોલો, કોને દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી? સંજયજીને દિવ્ય દ્રષ્ટિ આપનાર કોણ? સંજયજીને દિવ્ય દ્રષ્ટિ હતી. સંજયજીને દિવ્ય દ્રષ્ટિ આપનાર કોણ? બોલી શકો વેદવ્યાસ. વેદવ્યાસજી. ઓકે, મહિપાલસિંહ સોલંકી, વેલકમ. ઘણા બધા રિપીટર છે અને ઓલમોસ્ટ 201 પાર્ટિસિપન્ટ છે, એટલે માફ કરજો ઘણા બધા રિપીટર નું નામ ના લઈ શકું તો, પણ તમારું બધાનું હૃદયપૂર્વક વારંવાર સ્વાગત કરું છું. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ માતાજી. ઓકે, બીજું વેદવ્યાસજી છે એ કોણ હતા? કોણ કહેશે મને? હરે કૃષ્ણ બોલો. વેદવ્યાસજી. માધવ પટેલ પ્રભુ બોલો. નવા પાર્ટિસિપન્ટ ને હું લઉં છું આ વખતે. માધવ પટેલ પ્રભુ, વેદવ્યાસજી કોણ હતા? પ્રભુજી. હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ તમે બોલો. એમને અનમ્યુટ કર્યા છે મેં પ્રભુજી. ઓકે ઓકે ઓકે, યસ યસ યસ. સત્યવતીના પુત્ર હતા. યસ, ઉમંગ પ્રજાપતિ પ્રભુ. થેન્ક યુ સો મચ. સાચું સાચું, બરાબર છે. ઓકે, આગળ વધી. આ શું છે, હું થોડી વાર કઈક પ્રશ્ન પૂછું તો મને એમ થાય કે તમે બધા છો એમ. સુઈ તો નથી ગયા ને? કારણ કે મને તમારા કોઈને અહીંથી ફોટો દેખાતા નથી, મને તો સ્લાઇડ દેખાય છે, એટલે મને એમ થાય કે હું એકલો નથી બોલતો ને, એટલે વચ્ચે વચ્ચે કઈક પ્રશ્ન મારે પૂછી લેવા પડે, બરાબર. તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા ભેગા થયેલા યુદ્ધની ઈચ્છાઓ વાળા મામકા મારા પાંડવા, એટલે પાંડવોના, મારા અને પાંડવોના. આ જે શબ્દ છે ને એ બહુ અત્યારને કોમન મેન ને રિપ્રેઝન્ટ કરે છે. ધૃતરાષ્ટ્ર છે એ આપણને રિપ્રેઝન્ટ કરે છે. અત્યારે આપણે બધા આ જ છીએ. મારું મારું મારું, હું કંટ્રોલર છું, હું એન્જોયર છું, બધું મારું છે. ધૃત રાષ્ટ્ર, ધ્રુત એટલે કસીને પકડી રાખવું, રાષ્ટ્ર એટલે કોને? રાષ્ટ્રને. ધૃતરાષ્ટ્રનો જન્મ થયો અને મૃત્યુ થયું ત્યાં સુધી એને રાષ્ટ્રને કસીને પકડી રાખ્યું, પણ અલ્ટિમેટલી એને મળ્યું નહીં, કારણ કે અધર્મના રસ્તા ઉપર ચાલીએ તો મળે નહીં, બરાબર. આગળ વધીએ. ધર્મ ક્ષેત્રની અંદર ખરેખર શું થાય? યુદ્ધ થવાનું હોય ને, બરાબર. પણ હકીકતે ધૃતરાષ્ટ્રે શું કરવું જોઈએ? દૂધની અંદર ખાંડ નાખી અને એની મીઠાઈ બનવી જોઈએ, એની જગ્યાએ દૂધની અંદર લીંબુ નાખી અને બધાને જુદા પાડી દીધા. બીજા શ્લોકમાં આગળ વધીએ. સંજય ઉવાચ દ્રષ્ટવા તુ પાંડવાનીકમ વ્યુઢમ દુર્યોધન સદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમ બ્રવીત. તો અહીંયા દુર્યોધન શું કે સંજય કહ્યું, હે રાજા, પાંડુના પુત્રો દ્વારા લશ્કરી રચનામાં ગોઠવાયેલી સેનાને જોયા પછી રાજા દુર્યોધન તેના ગુરુ પાસે ગયો અને નીચેના શબ્દ બોલ્યો. રાજા દુર્યોધન, હકીકતે દુર્યોધન રાજા નતો. સંજયનો કહેવાનો ભાવાર્થ એટલો હતો કે ધૃતરાષ્ટ્રને સારું લાગે એટલા માટે. હકીકતે ત્યાં દુર્યોધનનો ડર હતો. દુર્યોધનને બીક હતી કે એને એવું હતું કે મારી પાસે તો શ્રી કૃષ્ણજીની 11 અક્ષોહિણી સેના છે અને યુધિષ્ઠિરને તો હું કહેવાય કે 5 મિનિટમાં એ સેનાનું પૂરું કરી નાખીશ. મારી પાસે કોણ છે? મારી પાસે કર્ણ છે, ભીષ્મ છે, બરાબર, મહારથીઓ મારી પાસે છે, આ બધાનું કઈ ના આવે, દ્રોણાચાર્ય મારી પાસે છે, બરાબર. પણ પછી જયારે સામે 7 અક્ષોહિણી સેના જોવે છે ત્યારે એની આંખો ફાટી જાય છે. ભાઈ આ બધું શું છે? આ બધી સેનાઓ આવી ક્યાંથી? પશ્યતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતીમ ચમુમ યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. પશ્યતામ, જુઓ, પાંડુ પુત્રાણા, પાંડુ પુત્રો દ્વારા, બરાબર, મહાન સેના, મહતીમ ચમુમ, મહાન સેના, વ્યુઢામ, વ્યૂહ રચના,
બરાબર, એની જે વ્યૂહરચનામાં ગોઠવાયેલું છે કુશળતાપૂર્વક, કોણ શું દ્રુપદ પુત્રને કહે છે. શું કામ અહીંયા સ્પેશિયલી દ્રુપદ પુત્ર, દ્રુપદનો પુત્ર, અને કોને કહે છે? ગુરુ દ્રોણને કહે છે. કોણ કહે છે? દુર્યોધન કહે છે. શું કામ? કારણ કે દ્રોણ અને દ્રુપદ રાજા, બરાબર, ગુરુ દ્રોણ અને દ્રુપદ બે ગુરુકુળમાં સાથે ભણતા હતા, અને એક સમયે દ્રુપદનો જીવ છે એ ગુરુ દ્રોણે બચાવ્યો હતો. અને પછી એ સમયે દ્રુપદે એમને કીધું તું ગુરુ દ્રોણને, ભાઈ ભવિષ્યમાં કઈ પણ જરૂર પડે તો તું બિલકુલ ચિંતા નહીં કરો, તારો મિત્ર હાજર છે. બરાબર, પછી ગુરુકુળમાંથી છૂટા પડે અને દ્રુપદ અને ગુરુ દ્રોણ તો કહેવાય કે એકદમ નીટ એન્ડ ક્લીન બ્રાહ્મણ હતા. એમની પાસે કોઈ વધારે સંપત્તિ નહોતી, વેદા ધ્યાન કરવું અને બીજાને વેદો શીખડાવે એનું કામ. બરાબર, જ્યારે દ્રુપદ તો બહાર નીકળીને તરત રાજા બની ગયા. બરાબર, પછી એક સમય એવો આવે છે કે દ્રોણ પાસે સંપત્તિ નહોતી, તો એમના બાળકને કોઈ દૂધ સમજીને ચૂનાનું પાણી પીવડાવે છે. ચૂનાનું પાણી પીવડાવે છે. અને આ જોઈને ગુરુ દ્રોણને, એનો જે પુત્ર અશ્વત્થામા, ગુરુ દ્રોણને ખૂબ દુઃખ થાય છે. બરાબર, કે ભાઈ મારી પાસે આટલી સંપત્તિ નથી, હવે મારે શું કરવું? મારા છોકરાઓનું પાલન પોષણ હું નથી કરી શકતો. પછી એને યાદ આવે છે કે નહીં, મારા મિત્રએ મને કીધું તું દ્રુપદે કે ભાઈ કાંઈ પણ જરૂર પડે ચિંતા ના કરતો, મારી પાસે આવજે. અને એ જાય છે ત્યાં. બરાબર, ગુરુ દ્રોણ છે દ્રુપદ પાસે જાય છે, પણ દ્રુપદ શું કે છે કે મિત્રતા તો બરાબરીમાં હોવી જોઈએ, તારી મારી મિત્રતા થોડી હોય, જવા દે, એમ કરીને એનું અપમાન કરે છે. એટલે ગુરુ દ્રોણને એમ થાય કે ભાઈ આને તો ઐશ્વર્ય અને ધનનું આટલું બધું અહમ આવી ગયું છે કે આ મિત્રતા ભૂલી ગયો છે. પછી એ પ્રણ લે છે કે આનું તો અભિમાન કહેવાય તોડીશ જ. પછી ગુરુ દ્રોણ છે એ કૌરવો અને પાંડવોને તૈયાર કરે છે, અને ગુરુ દક્ષિણામાં માંગે છે કે તમે દ્રુપદને લાવો. બરાબર, અને પછી પેલા કૌરવો જાય છે, માર ખાય છે, બંદી બની જાય છે દ્રુપદ પાસે. પછી બધા પાંડવો જાય છે, દ્રુપદને બંદી બનાવે, કૌરવોને છોડાવે છે અને લઈ આવે છે. બરાબર, પછી ગુરુ દ્રોણ છે એ દ્રુપદને માફ કરે છે કે ભાઈ સારું ચાલ જવા દે, જે થયું હોય. હવે કોઈ ક્ષત્રિયને બંદી બનાવીને માફ કરો એટલે એના માટે મરવા સમાન થઈ ગયું. બરાબર, એટલે એને ખૂબ જ ગુસ્સો આવે છે કે આવું કર્યું, પેલા બંદી બનાવ્યો ને મને મારી ના નાખ્યો ને મને ક્ષમા કરે છે. બરાબર, આવું બ્રાહ્મણો આવું કરે. બરાબર, એટલે પછી એમ કે છે કે હવે તો આને હું કહેવાય કે બદલો લઈશ. એમને કોઈ પુત્ર નતા, યજ્ઞ કરે છે, યજ્ઞ કરે અને એમાંથી કહેવાય કે પુત્રની પ્રાપ્તિ, ધૃષ્ટધૂમ નામના પુત્રની પ્રાપ્તિ થાય છે. એટલે દ્રુપદ પુત્રેણ ધૃષ્ટધૂમ. બરાબર, ધૃષ્ટધૂમ આવે છે અને પછી એ શીખે છે કોની પાસે? ધૃષ્ટધૂમ છે યુદ્ધ કલાઓ, જે શસ્ત્ર કલાઓ કોની પાસે શીખે? ગુરુ દ્રોણ પાસે. વિચાર કરો, ગુરુ દ્રોણ, બરાબર, જેને ખબર હતી કે આનો જન્મ જ મને મારવા માટે થયો છે, છતાં એને એ શીખડાવે છે. કારણ કે એ સમયના બ્રાહ્મણો હતા, ચિંદીગીરી ના હોય, એમ કે બધું શીખડાવે, નીટ એન્ડ ક્લીન. ખબર છે કે ભલે મને મારી નાખવાનો હોય, મારો ધર્મ છે શીખડાવું, હું શીખડાવીશ. બરાબર, એટલે અહીંયા જે દુર્યોધન છે એના ગુરુ દ્રોણને ટોન્ટ મારે છે કે જોવો તમે શીખડાવેલો હતો આ, અને હવે તમારી સામે આવી ગયો છે લડવા માટે, એટલે હવે તમે બીજી વાર આવી ભૂલ ના કરતા. તમે આને તો શીખડાયું છે, પણ હવે બીજા અર્જુન ને બીજા 5 પાંડવો છે એની પ્રત્યે તમારો સોફ્ટ કોર્નર નહીં રાખતા. બરાબર, ટોન્ટમાં એને કહે છે. બરાબર, પછી ગુરુ પાસે જાય એટલે ગુરુ શું કરે છે? એ પછી તરત શંખ વગાડે છે. નેગેટિવ માણસોને કઈ રીતના હેન્ડલ કરવાની અહીંથી શીખવા મળે. ગુરુ દ્રોણ પાસે જાય છે, પછી ભીષ્મ પાસે જાય છે, અને ભીષ્મને કહે છે. ભીષ્મ શું કરે? શંખ વગાડે છે. બરાબર, એટલે નેગેટિવ માણસોને હેન્ડલ કરવામાં આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવી પડે. એની નેગેટિવ માણસો આપણી બાજુમાં આવે ને એની નેગેટિવિટી આપણામાં આવે. બરાબર, એટલે જલ્દીથી એને ત્યાંથી આપણે છૂટા કરવા જોઈએ. બરાબર, પછી જે 15મો શ્લોક છે એમાં બધા શંખો, પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય પોંડ્રમ દધમો મહાશંખમ ભીમ કર્માવૃકોદર. ભગવાનનો જે શંખ છે એનું નામ છે પંચજન્ય. આ બધું તમે યાદ રાખજો, કાલે હું પૂછીશ. બરાબર, શંખના નામ હું પૂછીશ ખાસ. પંચજન્ય શંખ છે, અર્જુન છે તેમનો શંખ ફૂકે છે દેવદત્ત નામનો. બરાબર, અત્યંત કઠિન અને મુશ્કેલ કાર્યો કરનાર કોણ છે? ખાઉદ્રો ભીમ, રૂકોદર, એમના શંખનું નામ છે પોંડ્રમ. બરાબર, તો આ બધા શંખો ફૂકે છે. પેલા કહેવાય કૌરવોની સેના શંખો ફૂકે છે, કઈ ફરક નથી પડતો, પણ જયારે ભગવાન જયારે શંખ ફૂકે છે એટલે શું થાય છે? સઘોષો ધાત્ર રાષ્ટ્રાણામ હૃદયાની વેદારત નભશ્ચ પૃથ્વીમ ચેવ તુમુલો વ્યનુનાદયન. આ અલગ અલગ શંખના ફૂંકથી ખળભળાટ મચી ગયો. આકાશ અને પૃથ્વી બંને ઉપર કંપન થવાથી ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને હચમચાવી નાખ્યો, એટલા વિદીર્ણ કરી નાખ્યા. ભગવાનના શંખો અને ભગવાનના ભક્તો ધૃતરાષ્ટ્રના જે પુત્રો છે એનું હૃદયને વિદીર્ણ કરી નાખે છે. શું કામ? કારણ કે એની અંદર શંખની અંદર એટલી શક્તિ છે.
અડધાને એમને હાર્ટ એટેક આવી જાય શંખના કારણે, બરાબર. અને જયારે કૌરવો શંખ વગાડે છે આ બાજુ કઈ ફરક નથી પડતો, કારણ કે આ બાજુ ભગવાન છે. અર્જુન ઉવાચ સેનયોરુભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત યાવદેતાન નિરીક્ષે હમ યોધુકામાનવસ્થિતાન કેર્મયા સહ યોદ્ધવ્યમ અસ્મિન રણ સમુદ્યપે. ઓકે, અચ્યુત એટલે શું? આમાં ભગવાનને અચ્યુત કરીને સંબોધેલા છે. કોણ કહેશે મને અચ્યુત એટલે શું? શું કામ ભગવાનને અચ્યુત કહેવામાં આવેલા છે? ચલો હેન્ડ રેસ કરો. અચ્યુત. ઓકે, સતીશ પટેલ પ્રભુ બોલો, અચ્યુત એટલે શું? જેનો ક્યારેય નાશ હરે ના થાય. કૃષ્ણ. એક્ઝેક્ટલી, ખૂબ સરસ પ્રભુ, થેન્ક યુ સો મચ. ઓકે, હિતેશ પટેલ પ્રભુ બોલો, બીજો કઈ અર્થ ખરો અચ્યુત નો? શું ઉમેરવા માંગો છો હિતેશ પટેલ પ્રભુ? બ્રહ્મલિંગ સ્વરૂપ. અચ્યુત, બ્રહ્મલીન સ્વરૂપ. ઓકે, રાધિકા વ્યાસ માતાજી બોલો બોલો, અચ્યુત એટલે શું? પોતાના ભક્તો માટે ક્યારે પ્રેમ દર્શાવવામાં ચૂક કરે નહીં એવા. એક્ઝેક્ટલી માતાજી, બરાબર. આ ખૂબ સરસ અર્થ છે કે અચ્યુત ભગવાન ક્યારેય ચૂકતા નથી. એના ભક્તો પ્રત્યે સ્નેહ વરસાવવામાં, એના ભક્તો પ્રત્યે પ્રેમ વરસાવવામાં, ભક્તોની હેલ્પ કરવામાં ભગવાન ક્યારેય ચૂકતા નથી. અચ્યુત ક્યારેય ચૂકતા નથી એટલે અચ્યુત. અને બીજું અચ્યુત એટલે એનો ક્યારેય નાશ નથી થતો એટલે અચ્યુત. તો અર્જુન કહે છે કે હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બે સેનાઓ વચ્ચે દોરો, જેથી હું અહીં હાજર રહેલા લોકોને જેઓ લડવાની ઈચ્છા ધરાવે છે અને જેમની સાથે મારે આ મહાન યુદ્ધ લડવાનું છે એમને હું જોઉં છું. ભગવાન છે એ અર્જુનજીના સારથી બન્યા છે. તમે વિચાર કરો, આગળ તમને ભગવાનની મહાનતા સમજાશે, પણ અહીંયા તો એ સારથી બન્યા છે. તો કૃષ્ણજી છે એ રથને બંને સેનાઓની વચ્ચે લઈ જાય છે. કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે અર્જુન મુશ્કેલીમાં હતા, તેને શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારી અને પરિણામે ભગવદ્ ગીતા એ 45 મિનિટની અંદર બોલાય. હમણાં આપણે વાત થઈ એ પ્રમાણે, બરાબર. તો જેઓ અહીં લડવા માટે આવ્યા છે, ધૃતરાષ્ટ્રના દુષ્ટ મનવાળા પુત્રને ખુશ કરવા ઈચ્છે છે, એમને હું જોવા ઈચ્છું છું. ભગવાનને કહે છે કે મને લઈ જાઓ, બરાબર, વચ્ચે મારે જોવું છે કે કોણ કોણ છે મારી સામે લડવા માટે તૈયાર છે. એવું નતું કે અર્જુનજીને ખબર નહોતી, છતાં છેલ્લે જોવા આવતા. તો અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ છે એ રથને લઈ જાય છે અને ભીષ્મને દ્રોણની સામે રાખી દે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણી સાથે પાર્થ પ્રભુજી છે, તમે એને કો હોસ્ટ બનાવી શકો છો. હરે કૃષ્ણ, વેલકમ પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ, વેલકમ વેલકમ. થેન્ક યુ સો મચ પ્રભુ ફોર જોઈનિંગ. અરે પ્રભુ, હું તો અહીંયા યુથ બેચ માંથી કિડ્સ બેચ માં જતો હતો, તો રસ્તામાં મેં તો જરાક ડોકું નાખતો જાઉં. બરાબર છે, ભગવાનના ભક્તો એક સેકન્ડ ચૂકે નહીં, જ્યાંથી જ્ઞાન મળે તરત લઈ લેવાની કોશિશ કરે. બરાબર. જી જી, પ્લીઝ કન્ટિન્યુ પ્રભુ. હું પાછું કિડ્સ બેચમાં મારે 5 મિનિટમાં નીકળી જઈશ, ખાલી જોવા. યસ પ્રભુ, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમારા દર્શન થઈ જાય જિગ્નેશ પ્રભુના, એટલે મારો કિડ્સ બેચ. અરે ભગવાનના ભક્તો તમે બધા છો, તમારા બધાના દર્શન થાય, બરાબર. એ બહુ મહત્વની વસ્તુ છે, કૃપા પાત્ર છે. આગળ વધીએ. તત્ર પશ્ય સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહાન આચાર્ય માતુલાન ભાતૃન પુત્રાન પૌત્રાન સખીંસ તથા સ્વસુરાન સુહૃદશ્ચેવ સેનયોરુભયોરપી. જનરલી બધાનું ઇન્ટ્રોડક્શન આપે છે, કોણ કોણ છે એની અંદર, તો કે પિતા છે, દાદા છે, શિક્ષકો છે, મામા છે, કાકાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, તેના સસરા, શુભેચ્છકોને જોઈ શકે છે. વે પથુશ્ચ શરીરે મે રોમ હર્ષશ્ચ જાયતે ગાંડીવમ સંસતે હસ્તાત વક્ત ચેવ પરિદહ્યતે. હવે અર્જુનજી છે એ વિષાદમાં પડે છે, કારણ કે બધાને જોયા. એમાં પહેલા તો ભીષ્મને જોયા, પછી ગુરુ દ્રોણને જોયા, બરાબર. ભીષ્મ એટલે મટીરિયલિસ્ટિક રિલેશન, બરાબર, એમના જે હતા એમની સાથે, બરાબર. કારણ કે નાના હતા અર્જુનજી, દોડીને ભીષ્મના ખોળામાં બેસી જાય. કહેવાય કાદવ વાળા કપડા હોય તો એ કે હું દાદાના કપડા બગડે તો હું બેસી જતો, ક્યારે દાદા કહેવાય કે તોય સ્મિત આપતા, પ્રેમ આપતા. હવે એની સામે મારે યુદ્ધ કરવાનું. ભગવાન છે એક્ઝેક્ટલી રથ ત્યાં જ ઉભો રાખે. તમે બધા શ્લોક વાંચજો, તમને ખ્યાલ આવશે, બરાબર. બધા પર્ટિક્યુલર કારણ છે શું કામ ભીષ્મ અને દ્રોણની સામે જ રથ મૂકે છે. બીજા ઘણા બધા યોદ્ધાઓ હતા, ત્યાં શું કામ નહીં? એટલે મટીરિયલિસ્ટિક રિલેશન, મટીરિયલિસ્ટિક નોલેજ, બરાબર. બે વસ્તુ આપણા અત્યારે જીવનમાં બહુ મહત્વના હોય. એક તો આપણા રિલેટિવ અને એક આપણા ગુરુ, બરાબર. એટલે એક એના ગુરુ ઉભા છે, સામે ભીષ્મ છે,
બરાબર. બીજા એમના ગુરુ તો કેવા અર્જુનજીને થાય છે કે ભાઈ એમને એના પોતાના પુત્ર અશ્વત્થામા, બરાબર, દ્રોણના, એમને અમુક વિદ્યાઓ નથી શીખડાવેલી, બરાબર, એ બધી મને શીખડાવેલી છે. અને ઇવન એમના પુત્ર કરતા પણ વધારે પ્રેમ કરતા હતા એમના ગુરુ, કોને? અર્જુનજીને. અને મારે એમની સાથે યુદ્ધ કરવાનું છે. એટલે આ બધું જોઈને અર્જુનજીનું શું કે છે તો કે મારું આખું શરીર કંપી રહ્યું છે, મારા રૂવાટા છેડેથી ઉભા થઈ ગયા છે, મારું ધનુષ્ય ગાંડીવ મારા હાથમાંથી સરકી રહ્યું છે, અને મારી ચામડી છે એ બળી રહી છે. બરાબર. વિચાર કરો કે યુદ્ધ જીતવાના જતા અર્જુનજીને ખબર હતી ભગવાન એની સાઈડમાં છે, યુદ્ધ જીતવાના છે, અને જીતશે એટલે પોતે આખા પૃથ્વીનો સમ્રાટ બનવાના હતા એ સમયે. બરાબર. હવે અત્યારે તમે વિચાર કરો 100 વાર જગ્યા માટે આપણે ભાઈ ભાઈ અત્યારે મારામારી થઈ જાય છે. બરાબર. આમાં ઘણા બધા પટેલો હશે, એમને ખબર હશે કે સેઢા કોતરતા હોય. બરાબર. આટલે 1-1 ફૂટની જગ્યા માટે તો મર્ડર થઈ જાય, ખૂન થઈ જતું હોય છે. બરાબર. અને અહીંયા તો આખા પૃથ્વીના સમ્રાટ બનવાની વાત છે છતાં. બરાબર. તો એક જ દ્રશ્ય છે પણ વિવિધ પ્રતિક્રિયાઓ જોવા મળે છે. 3 વ્યક્તિના ફોટા જોવા મળે છે. કોણ કહેશે 3 કોણ છે આ? હરે કૃષ્ણ, હેન્ડ રેસ કરજો. કોણ છે 3? હરે કૃષ્ણ. ભીષ્મ પિતામહ, અર્જુનજી અને દુર્યોધન. યસ, અતુલા માતાજી, થેન્ક યુ સો મચ. ઓકે, થેન્ક યુ સો મચ સોહિની માતાજી, તન્વી માતાજી. ઓકે, તો ઉપર છે ધૃતરાષ્ટ્ર છે, બરાબર, વચ્ચેનો ફોટો છે આપણા અર્જુનજી છે, અને નીચે છે ધૃતરાષ્ટ્ર છે. 3 વ્યક્તિના મનોભાવ કેવા છે? ધૃતરાષ્ટ્રને એવું થાય છે કે ભાઈ ઓલરેડી ધર્મ ક્ષેત્ર છે, જીતવાના ચાન્સીસ બહુ ઓછા છે, અને ખબર પડી ગઈ છે. બરાબર. હવે આ રાજ્ય મળી જાય અને અર્જુનજી ના લડે તો સારું, એને એવું હતું. બરાબર. ધૃતરાષ્ટ્રને, દુર્યોધનને શું હતું? દુર્યોધન ટેન્શનમાં હતો. બરાબર, કે ભાઈ આટલી મોટી સેના આવી ક્યાંથી ગઈ? ગુરુ દ્રોણને પૂછે છે જઈને કે આ બધું અઘરું થઈ ગયું, એમ કે સામે દ્રુપદ પુત્રને તમારો શિષ્ય આવીને ઉભો રહી ગયો, આટલી મોટી સેના છે, એટલે એ ચિંતામાં છે. જ્યારે અર્જુનજી છે એને દુઃખ છે. શેનું દુઃખ છે? કારણ કે ભગવાનના ભક્તો હોય ને એને કહેવાય કરુણા હોય, એને ખબર હોય. અર્જુનજીને ખબર હતી કે કેટલા બધા કરોડો માણસો છે મૃત્યુ પામવાના છે, એટલે એ પણ ખુશ નથી. બરાબર. તો આ ચેપ્ટર ની અંદર જે શ્લોકા છે એમાં અર્જુનજી વિલાપ કરે છે. અર્જુનજી જે વિષાદમાં પડે છે એના મુખ્ય 5 કારણો છે. કયા કારણો છે? તો પેલું મુખ્ય કારણ છે કરુણા. તમે આ 5 કારણો ખાસ યાદ રાખજો. બરાબર. હું તમને કાલે પૂછીશ. બરાબર. કરુણા. તો શું કામ કરુણા આવે? અર્જુનજી ભગવાનના ભક્ત છે, આપણને એમ થાય કે એને જ્ઞાન નહીં હોય, ભગવાનને એને જ્ઞાન આપવું પડે. પણ આગળ આપણે જોઈશું કે ભગવાન છે ભગવદ્ ગીતા બોલવા માટે અર્જુનજીને યોગમાયા શક્તિમાં નાખે છે, યોગમાયામાં નાખે છે. યોગમાયા નાખે છે એટલે અર્જુનજી વિષાદમાં જાય છે. બરાબર. તો ભગવદ્ ગીતાના 28મા શ્લોકમાં પહેલા અધ્યાયમાં કરુણા વ્યક્ત કરે છે, કારણ કે અર્જુનજીને ખબર હતી કે 68 કરોડ અરાઉન્ડ એ સમયે વિચાર કરો 68 કરોડ લોકો છે એ મરવાના હતા. અત્યારની ભારતની લગભગ અડધી પોપ્યુલેશન થાય એટલા માણસો મરી ગયા હતા. તો દયા છે એ જનરલી ભગવાનના સાચા ભક્તો હોય ને એમાં કરુણા હોય, દયા હોય, ગમે તે પરિસ્થિતિમાં કરુણા હોય. બીજું કારણ છે કે આમાં કઈ આનંદ નથી. જનરલી અત્યારે આપણે બધા ના જોઈએ, કોઈ પણ કામ કરીએ, કઈ પણ કામ હોય તો આપણે પેલું શું જોઈએ? ભાઈ મજા આવી જોઈએ. મજા આવે તો કામ કરવાનું, ગમે તે કામ હોય. સેમ વે આમાં એવું છે કે આનંદ નથી. એમ કે છે આમાં બધા મારા સગાવાલાઓ મરી જાય, મને આમાં આનંદ છે નો, હું કોને બતાવીશ? એમ મારો વૈભવ થાય, કદાચ હું સમ્રાટ બનું. જનરલી આપણને કેવું હોય, આપણે નવું મકાન બનાવીએ તો આપણે બધાને બોલાવીએ, મોટો હવન કરીએ, બરાબર, આ બધું કરીએ. પણ એની પાછળનો એક નાનો એવો પર્પઝ આપણો એવો હોય બધા આવીને આપણું ઘર જોવે, બરાબર, અને વખાણ કરે, ના ના ભાઈ ખૂબ સરસ કર્યું શું. બરાબર. તો આમાં સેમ એવું છે, આમાં કઈ આનંદ નથી, બધા મરી જવાના, મારા ભાઈ ને બધા. બરાબર. પછી તો કે પાપ. પાપ અને પુણ્યનો વિચાર કોણ કરે? વિચાર કરો. પાપ અને પુણ્યનો વિચાર છે ભગવાનના શુદ્ધ ભક્તો હોય એ જ કરે. બાકી હમણાં વાત કરી કે 100 વાર જગ્યા માટે અત્યારે આપણે કહેવાય ગળા કપાઈ જાય. બરાબર. એની જગ્યાએ આખા પૃથ્વીના સમ્રાટ બનવાનું છે, અને એ સમયે એને વિચાર આવે છે. પછી કૌટુંબિક પરંપરાઓ કે ભાઈ આટલા બધા પુરુષો સૈનિકો માર્યા જશે તો પિંડદાન છે એ વિધિઓ છે બધી નષ્ટ થશે. કઈ રીતના? કારણ કે બધા પુરુષો મરી જાય, સ્ત્રીઓ બધી એકલી થઈ જાય. બરાબર. સ્ત્રીઓની સેફટી. બરાબર. એના કારણે શું થાય કે વર્ણશંકર પ્રજાઓ ઉત્પન્ન થાય. વર્ણશંકર પ્રજા એટલે કેવી પ્રજા? કે જે શાસ્ત્રોના આદેશોને ફોલો ના કરતી હોય એવી પ્રજાઓ ઉત્પન્ન થશે. આ બધી ચિંતા છે અર્જુનજીને. બરાબર. કારણ કે શું કહેવા વાળા, જનરલી કેવું હોય, ઘરમાં કોઈ વડીલ ના હોય, ઘર કેવું હોય? તો સેમ વે આઉટ થાય. યુદ્ધની અંદર બધા માર્યા જવાના હતા, તો કોઈ કહેવા વાળું ના રહે કે ભાઈ આમ કરવું જોઈએ, આ કરવું જોઈએ. બધા નાના નાના બાળકો, સ્ત્રીઓ જ વધે. જનરલી કંટ્રોલ છે જતો રહે.
એટલે કૌટુંબિક પરંપરાઓ નાશ થાય. અને પાંચમું કારણ છે બીજા અધ્યાયમાં આવશે, અનિશ્ચિતતા. અર્જુનજી છે એ 6થા શ્લોકમાં કહે છે કે ભાઈ હું કોઈ નિર્ણય ઉપર આવી શકતો નથી. અને આ બધું જોઈને ધૃતરાષ્ટ્ર છે એ ખુશ થાય છે કે હા હવે અર્જુન ના લડે તો સારું, અને આપણે તો રાજ્ય મળી જાય. બરાબર, કારણ કે અર્જુન તો છેલ્લે તમે વાંચશો એટલે એમ કહેશે કે ભાઈ હું તો આના કરતા ભીખ માગી લઉં પ્રભુ, તમે કહેતા હોય તો, પણ આ નથી કરવું. અર્જુન શું કે છે? દ્રષ્ટ્વેમમ સ્વજનમ કૃષ્ણ યુયુત્સમ સમુપસ્થિતમ સિદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ. અર્જુને કહ્યું મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાઈની ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો છે કાપે છે. હમણાં આપણે જોયું શું થાય છે. બરાબર, તો આનંદ નથી. હમણાં આપણે જોયું શું આનંદ નથી. મારા પોતાના સંબંધીઓને મારી નાખવાથી મારું કઈ સારું નથી થવાનું. મારા પ્રિય કૃષ્ણ પછીના વિજય કે રાજ્ય મળે એમાં મને કોઈ સુખ નથી દેખાતું. પાપ કે છે. શું પાપ? તો કે આ જનરલી આવા આક્રમણખોરોનો વધ કરીશું તો આપણે પાપના ભાગીદાર બનીશું. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અમારા મિત્રોની હત્યા કરવી મારા માટે યોગ્ય નથી. હે કૃષ્ણ, સમૃદ્ધિ ભાગ્યની દેવીના પતિ, અહીંયા કે છે ભાગ્યની દેવીના પતિ, આપણે શું મેળવવું જોઈએ અને આપણા પોતાના સગાઓને મારીને આપણે કેવી રીતે ખુશ રહીશું? બરાબર, તો 6 પ્રકારના આતતાઈઓ, આક્રમણકારીઓ. શાસ્ત્ર એમ કે છે કે આ 6 પ્રકારના માણસો એને તમે મારી નાખો, કોઈ પાપ લાગતું નથી. જનરલી અત્યારે તો કાયદાની અંદરમાં આપણે રહેવું જોઈએ, તો શાસ્ત્ર એવું કે છે. જનરલી આપણે અત્યારે સેલ્ફ ડિફેન્સમાં કરીએ જ છીએ ને સેમ વસ્તુ. બરાબર, 6 પ્રકારના આતતાઈઓ તમે ભગવદ ગીતા વાંચશો એમાં આવશે કે કયા કયા. તો કે પેલું ઝેર આપનાર, બીજું ઘરમાં આગ લગાડનાર, ત્રીજું જીવલેણ હથિયારથી કોઈ હુમલો કરે, સેલ્ફ ડિફેન્સમાં તમે હુમલો કરો ને, બરાબર, તમારું કોઈ ધન લૂંટનાર હોય, રાત્રે કોઈ ચોર આવે, તમે સેલ્ફ ડિફેન્સ કરો ને, બીજાની જમીન ઉપર કબજો કરનાર, અને જેને પત્નીનું અપહરણ કર્યું હોય, આવા જે આક્રમણખોરો છે ને તરત જ મારી નાખવામાં આવે છે. અને આવા આક્રમણખોરોને મારવાથી કોઈ પાપ થતું નથી. બરાબર, તો કૌટુંબિક પરંપરાઓ કે કુટુંબની અંદર અધર્મ, બરાબર, જનરલી અગ્રણી એવો હોય છે ત્યારે હે કૃષ્ણ કુટુંબની સ્ત્રીઓ પ્રદૂષિત થઈ જાય છે. સ્ત્રીત્વના અધોગતિથી વૃષ્ણિના વંશજ અનિચ્છનીય સંતાનો ઉત્પન્ન થાય. બરાબર, અને બીજા અધ્યાયની અંદર આપણે કાલે આ શ્લોક જોઈશું. બરાબર, એવ મુક્ત્વા અર્જુન સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સસરમ ચાપમ શોકસ વિઘ્ન માનસ. સંજય કે છે, શું કે છે કે અર્જુન છે આમ યુદ્ધ ભૂમિ ઉપર બોલ્યા પછી, બરાબર, યુદ્ધ ભૂમિ ઉપર બોલ્યા પછી પોતાનું ધનુષ, ગાંડીવ ધનુષ બાણ ફેંકીને રથ ઉપર બેસી જાય અને એનું મન છે દુઃખથી ભરાઈ જાય છે. તો અર્જુનના 5 આપણે કારણો જોયા યુદ્ધ ના કરવાના, વિલાપ કરવાના. અને બીજું 9 કારણો આખા ચેપ્ટર ની અંદર મહત્વના છે કે અર્જુન જીતવાના 9 કારણો છે. કયા કયા? તો પેલું ધર્મ ક્ષેત્ર છે. આપણે પેલા જ વાત થઈ હતી કે ધર્મ ક્ષેત્ર છે. બરાબર, એક મિનિટ. સોરી, એકચ્યુઅલી હોસ્પિટલમાં છું, પેશન્ટ એડમિટ છે એટલા માટે. ઓકે, થેન્ક યુ. તો ધર્મ ક્ષેત્ર છે. બરાબર, એક આપણે જોઈ ગયા શું કામ ધર્મ. બીજું દેવી રથ છે. અર્જુનજી પાસે જે રથ હતો અગ્નિદેવે સ્વયં આપેલો રથ હતો. અગ્નિદેવે કીધું તો આ રથ ઉપર તું ઉભો રહીને જે કાંઈ યુદ્ધ કરીશ યુદ્ધમાં હંમેશા તારો વિજય હશે. દેવી રથ છે. કપી ધ્વજા, કપી ધ્વજા એટલે અર્જુનજીના રથ ઉપર ધ્વજા હતી, એમાં હનુમાનજી સાક્ષાત બિરાજમાન હતા. આમની પણ નાની એવી કથા છે, સમય મળશે તો આપણે લઈશું કે હનુમાનજી પણ મહાભારતના યુદ્ધમાં ભાગ લીધો હતો ઇનડાયરેક્ટલી. પછી શંખનાદ આપણે જોયું, ભગવાનના જે શંખનો નાદ થાય, બરાબર, બધી જે કહેવાય દુષ્કૃતિનો હોય, બધા ખરાબ માણસો હોય એમને તરત અસર થાય, તરત નાશ થાય. ગાંડીવ ધનુષ્ય, બરાબર, એમની પાસે ગાંડીવ નામનું ઇન્દ્રજી આપેલું ધનુષ્ય હતું ગાંડીવ. ત્યક્ત જીવિતા, ત્યક્ત જીવિતા તમે ભગવદ ગીતા વાંચશો 9મા શ્લોકમાં આવે છે. શું કે છે? દુર્યોધન એમ કે છે કે ભાઈ આ બધા મારા માટે પ્રાણ ત્યજવા માટે જ ભેગા થયા છે. ત્યક્ત જીવિતા એટલે નેગેટિવ પ્રિડિક્શન. આપણે કોઈક સારું કામ કરીએ, આપણે નથી કહેતા ભાઈ શુભ શુભ બોલો, એમ સારું બોલો એમ. જયારે અહીંયા તો દુર્યોધન પોતે જ કે છે કે આ બધા આવ્યા છે શું કામ? મારા માટે પ્રાણ ત્યજવા માટે આ બધા તૈયાર છે. એટલે આ એક નેગેટિવ પ્રિડિક્શન થઈ ગયું. પછી એ દિવસ કયો હતો? મોક્ષદા એકાદશી હતી એ દિવસે. હમણાં ડિસેમ્બર મહિનામાં ગઈ એકાદશી. બરાબર, તો મોક્ષદા એકાદશી એટલે સારો દિવસ હતો. તો સારા દિવસે હંમેશા જે ધર્મ ઉપર ચાલતા હોય એ માણસો તરફેણ જ જનરલ નિર્ણય આવે અને એમનું જ સારું થાય. પછી ભાગ્યલક્ષ્મી, કારણ કે અર્જુનજી છે એ 14મા શ્લોકમાં પેલા અધ્યાયમાં માધવ તરીકે સંબોધે છે. માધવ એટલે
લક્ષ્મીજીના પતિ. કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. ઇનડાયરેક્ટલી અર્જુનજી આપણને પણ કહે છે ભાઈ લક્ષ્મી પાછળ તમે દોડો એના કરતા કૃષ્ણ પાછળ દોડો. બરાબર? કારણ કે લક્ષ્મીજી ક્યાં બિરાજે છે? વિષ્ણુ ભગવાનના પગમાં. વિષ્ણુ ભગવાન કોણ છે? બરાબર, કૃષ્ણ ભગવાનનો અવતાર છે. બરાબર. તો અને છેલ્લું છે ઋષિકેશ. ઋષિકેશ એટલે ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ. ઋષિકેશ નો અર્થ શું થાય? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. ઋષિકેશ એટલે શું? યસ સોહિની માતાજી, બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ઋષિકેશ નો અર્થ થાય કે ઇન્દ્રિયોને વશ કરનાર. કે ભગવાન પોતે ઇન્દ્રિયોને વશ ઇન્દ્રિયોના કરનાર. સ્વામી છે અને બરાબર એ છે. ઇન્દ્રિયોને વશ કરનાર બરાબર છે. છે. હરે બરાબર માતાજી. હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો. લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો. ઋષિકેશ એટલે શું? સેમ પ્રભુ, ઇન્દ્રિયોના સ્વામી, ઇન્દ્રિયોને વશ કરનાર. ઇન્દ્રિયોના સ્વામી, ઇન્દ્રિયોને વશ કરનાર. ઓકે, બીજા કોઈને કઈ ઉમેરવું છે? રાકેશ મકવાણા પ્રભુ, બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે ઇન્દ્રિયોના પ્રભુ કહેવાય પ્રભુ, અને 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 લોર્ડ નું નામ છે ગોડ વિષ્ણુનું. શેનું નામ છે? હરે કૃષ્ણ. ગોડ વિષ્ણુનું નામ છે ઋષિકેશ. યસ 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 યસ, બરાબર છે. ઓકે, ઋષિકેશ નો અર્થ ઇન્દ્રિયોના સ્વામી છે. બીજો એક અર્થ એવો પણ થાય છે કે ભગવાન છે એ ભક્તોની ઇન્દ્રિયોને યોગ્ય ડાયરેક્શનમાં કહેવાય કે દોરે, એટલે પણ ઋષિકેશ કહેવાય છે. ઇન્દ્રિયોના સ્વામી છે એટલે ભક્તોની ઇન્દ્રિયોને યોગ્ય માર્ગે દોડાવે એટલે છે ઋષિકેશ. તો અહીંયા જો હનુમાનજી બિરાજે છે સાક્ષાત, બરાબર, એની નાની એવી કથા છે, ક્યારેક આપણે લઈશું, નાનો એવો અધ્યાય હશે ત્યારે. ઓકે, 18 અધ્યાય કઈ રીતના ડિવિઝન છે? 800 શ્લોક છે. તો પેલા 6 અધ્યાય છે એ મોસ્ટલી કર્મયોગ છે, વચ્ચેના 6 અધ્યાય છે ભક્તિ યોગ છે, અને છેલ્લા 6 અધ્યાય છે જ્ઞાન યોગ છે. સેન્ડવિચ હોય, બે બાજુ જનરલી બ્રેડ હોય, અને સૌથી ભાવતી વસ્તુ પનીર કે ચીઝ વોટ એવર એ વચ્ચે હોય. સેમ આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ભક્તિ. આખી ભગવદ્ ગીતાનો સાર શું છે? અલ્ટિમેટલી ભગવાનની શરણાગતિ સ્વીકારી અને ભગવાનની ભક્તિ કરો શ્રી કૃષ્ણની, એ જ આનો સાર છે. આખા વેદો, 4 વેદોનો સાર પણ આજે છે, ભગવાન કહે છે આપણને. એટલે ભક્તિ યોગ છે એકદમ સેન્ટરમાં મૂકેલો છે. ઘણા બધા ભક્તિ યોગમાં આવતા આવતા લીવ થઈ જતા હોય છે. ભક્તિ યોગમાં જનરલી 12મો અધ્યાય છે ભક્તિ યોગ. તો મોટા ભાગના જે છે એ 12મા અધ્યાય સુધી ઘણા બધા પહોંચતા નથી, બરાબર, પણ પહોંચવું જોઈએ કારણ કે ત્યાંથી શરૂઆત થાય છે. તો ગીતાની અંદર મુખ્ય 5 વિષયો છે. એક તો ભગવાન શ્રી કૃષ્ણને જાણવા, ભગવાન કોણ છે, શું છે, કોને ભગવાન કહેવાય, આ બધી ડેફિનેશન આપણને આવશે આગળ. બીજું, જીવ એટલે કે આપણે આત્મા. આત્મા શું છે, આત્માના ગુણો શું છે, આત્માની ગતિ શું છે, આખી ભગવદ ગીતામાં આ બીજો વિષય છે. ત્રીજું કે પ્રકૃતિ, કે જેના દ્વારા આ બધું આપણે સંચાલિત થાય છે, પ્રકૃતિ, નેચર. પછી કર્મ. કર્મના 2 ચેપ્ટર છે આખા. ઘણા બધાને કર્મ રિલેટેડ બહુ બધા પ્રશ્ન હોય, તો એ બધા તમારા સોલ્યુશન છે આમાં થશે. અને પછી આવે કાળ. કાળ એટલે સમય, કાળ એટલે મૃત્યુ, બરાબર, એ પણ આમાં શીખવાડવામાં આવશે. તો આ સાથે આ ચેપ્ટર છે આપણું પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પેલા ચેપ્ટર ની અંદર છે ને ખાલી સ્ટેજ પ્રિપેર થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ચેપ્ટર ની અંદર સ્ટેજ તૈયાર થાય છે. ભગવાનજીની એન્ટ્રી થઈ નથી. ભગવાન શ્રી કૃષ્ણની એન્ટ્રી હજી આ ચેપ્ટરમાં થતી નથી. ખાલી એક જ શબ્દ બોલે છે કે જો. અર્જુનજીને ખાલી એટલું કે છે કે તું જો. જયારે રથને 2 સેનાની વચ્ચે લઈ જાય છે ત્યારે ભગવાન ખાલી એટલું કે છે કે તું જો. આ એક જ શબ્દ બોલે. યાદ રાખજો કે આખી ભગવદ ગીતામાં ભગવાન પેલો કોઈ શબ્દ બોલતા હોય તો ઈ જો. અર્જુનને કે છે કે તું જો ભાઈ. આના સિવાય પેલા ચેપ્ટરમાં ભગવાનની કોઈ એન્ટ્રી નથી. આપણા જે મુખ્ય હીરો છે, આપણા સૌના પ્રિય છે ભગવાન શ્રી કૃષ્ણ, એ આપણને કાલે દર્શન આપવાના છે. એટલે આજે સ્ટેજ પ્રિપેર થાય છે. ભગવાનને ભગવદ ગીતા બોલવી છે એના માટે અર્જુનજીને પ્રિપેર કરે છે. આખું સ્ટેજ તૈયાર થાય છે. એ આ ભગવદ ગીતાનું પેલું ચેપ્ટર છે. આની અંદર કોઈ ફિલોસોફી નથી. પેલા ચેપ્ટરમાં કોઈ ફિલોસોફી નથી, કોઈ તત્વજ્ઞાન નથી, પણ પાયો છે. પેલું ચેપ્ટર છે એ આખા ભગવદ ગીતાનો પાયો છે. ઓકે,
હવે કોઈને કઈ પ્રશ્ન હોય તો તમે હેન્ડ રેઝ કરજો. આપણે 10 મિનિટ પ્રશ્ન લઈશું. 9:03 થઈ છે. 9:15 સુધી પ્રશ્ન લઈશું, પછી આપણે ક્લોઝ કરીશું. ગુરુનાથ પ્રભુ, તમે થોડું ચેટ બોક્સ જોજો ને. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ, આર યુ ધેર? બીજા આપણા કોર્સ છે રવિરાજ પંડ્યા, ડોક્ટર દીપ્તિ પંડ્યા. ઓકે, ચેટ બોક્સ જોજો ને. હું થોડું આ લાઈવ છે ને એ હું થોડું સ્ટોપ કરી દઉં હવે, અને કારણ કે ઘણું બધું રેકોર્ડિંગ યુટ્યુબમાં તમને આખું ચેપ્ટર મળી જશે. ઘણા બધાના પ્રશ્ન હતા કે ભાઈ કઈ રીતના અમને ફરીથી જોવા મળશે કે નહીં, તો યુટ્યુબમાં આખું ચેપ્ટર છે, આખું અધ્યાય તમને એમાં મળશે. કૃષ્ણ પ્રભુ, એક જ મિનિટ, એક જ મિનિટ. Stop recording. You can receive email in the cloud. Recording is ready. Stop.